યશોદાનંદન વ્રજ જનરંજન યમુના તીર વનચારી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ એવરીવન. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 1 36મી બેચ અને 10મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. સ્લાઇડ વિઝિબલ છે? રાધા ગોવિંદજીના દર્શન થાય છે તમને બધાને? હા પ્રભુજી, થાય છે. યસ, થેન્ક યુ. શરૂઆત કરીશું. મંગલાચરણ લઈશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરौ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा प्रभुजी. हरे कृष्ण अर्पिताजी वेलकम. गुरुनाथ प्रभु वेलकम. हरे कृष्ण. જે પાર્ટિસિપેટ હમણાં જોઈન થયા છે જયેશ ડોડિયાજી વેલકમ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ભાનુબેન કાવઠિયાજી, યસ ડોક્ટર દીપ્તિ પંડ્યાજી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમને કોસ્ટ બનાવું છું. એન્ડ નિરુપમાજી વેલકમ. હેતલ મિસ્ત્રીજી, હીર પટેલજી, મીનાક્ષીબેન વ્યાસજી, ઉર્મિલા સાધુજી, વિભૂતિજી, વિરલજી એન્ડ કાનનજી. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વેલકમ. અમરેશ પ્રભુ પણ આવી ગયા છે. તો શરૂઆત કરીશું. વિભૂતિ યોગ એટલે વિભૂતિનો અર્થ શું થાય? અત્યાર સુધીમાં આપણે 9 અધ્યાયની ચર્ચાઓ કરી ચૂક્યા છીએ. 10મા અધ્યાયની અંદર આપણે એન્ટર થઈ રહ્યા છીએ. ઓલમોસ્ટ 50% ભગવદ ગીતા તમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો 10મો અધ્યાય વિભૂતિ યોગ નો અર્થ શું થાય? વિભૂતિ નો અર્થ શું થાય? બોલો પુષ્પા. ઐશ્વર્ય, મહાન, ઐશ્વર્ય. પછી શું કહો છો અર્પિતાજી? ભગવાનની સ્પેશિયાલિટી. વેરી ગુડ. હિરલજી તમે શું કહો છો? ભગવાનની ચાહો જલાલી. ઓકે. વિભૂતિ માતાજી તમે શું કહો છો? મહાન, મેગ્નિફિસન્ટ, ગ્રેટ. મહાન. પ્રભુજી ભગવાનની સમૃદ્ધિ. ઓકે, ખૂબ સરસ. ચલો બીજા કોઈને કઈ હજી ઉમેરવું છે? વિભૂતિ એટલે શું કૃષ્ણની? ઓકે, તો ભગવાનની વિભૂતિ એટલે કે જે ભગવાનની અંદર અને ભગવાને એની પોતાની જે શક્તિ આ જગતની અંદર જ્યાં એનો શક્તિનો સંચાર કર્યો અને જે કઈ વિશિષ્ટ શક્તિઓ છે, જે કઈ ભગવાનની કઈ સ્પેશિયલ શક્તિઓ છે, બરાબર, કે જેમાં ભગવાન પોતાની ડાયરેક્ટ શક્તિનો સંચાર કરી રહ્યા છે, એ બધીને વિભૂતિ કહેવાય. શું કામ વિભૂતિ જાણવી જોઈએ? તો કે જેમ જેમ વિભૂતિ જાણીએ, ભગવાનની શક્તિઓ વિશે જાણીએ, ભગવાનની સ્પેશિયાલિટી વિશે જાણીએ, ભગવાનના શક્તિ સંચાર વિશે જાણીએ તો શું થાય? ભગવાન સાથે પ્રેમ થાય આપણને, ભગવાન સાથે આપણને ભાવ,
ને પ્રેમના બંધનથી આપણે જોડાઈ શકીએ. મેં તમને આની પહેલા પણ વાત કરી હતી કે ભૌતિક જગતની અંદર પણ પ્રેમ થાય એની પાછળનું કારણ શું છે? તો કે કંઈક ને કંઈક વિભૂતિ ધ્યાનમાં આવે છે. સૌથી પહેલા તો બાહ્ય દેખાવ, સુંદરતા, બરાબર ને? સુંદર હોય પછી તો કે ભાઈ પછી ખબર પડે કે સુશીલ છે, સંસ્કારી છે. પછી તો કે પછી ખબર પડે કે ભાઈ બિઝનેસ સારો એવો છે, ઘરના મકાન છે, ગાડી બંગલા બધું છે. આ બધી ધીમે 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 વિભૂતિઓનો ખ્યાલ આવે એમ શું થાય? પ્રેમ થાય. ભગવાનને ખબર હતી કે આ બધા કળિયુગના જીવો છે, બરાબર. એટલા માટે ભગવાન 7મા અધ્યાયમાં પણ આપણને કહ્યું હતું ને, પાણીમાં હું સ્વાદ છું, સૂર્ય ચંદ્રનો હું પ્રકાશ છું, બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું, તપસ્વીઓનું હું તપ છું. તો એ બધાની અંદર જે સ્પેશિયાલિટી છે ભગવાન કે મારા કારણે છે. પણ આજે આ આખો અધ્યાય ડેડિકેટેડ છે વિભૂતિ માટે, કારણ કે અર્જુનજી પૂછવાના છે એટલા માટે. તો આ અધ્યાયની એક બીજી ખાસિયત પણ છે. શું ખાસિયત છે આ અધ્યાયની? કોણ કહેશે? ચતુશ્લોકી ગીતા. હા, આ અધ્યાયની અંદર ચતુશ્લોકી ગીતા છે. અને કેટલામાં નંબરના શ્લોક થી ચાલુ થાય છે ચતુશ્લોકી ગીતા? 10.8. 10.8, 9, 10 અને 11, બરાબર. તો આખી ભગવદ ગીતામાં 700 શ્લોક છે. એમાંથી 108 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ને એમાંના પણ આ 4 શ્લોક છે, એમાં આખી ભગવદ ગીતાનો સાર આવી જાય છે, બરાબર. તો કંઠસ્થ કરવાની શરૂઆત કરીએ તો 10.8 થી શરૂઆત કરવી જોઈએ. સુંદર મજાનું ચિત્ર છે. તમે ચિત્ર જોવો તો કૃષ્ણ બલરામજી ઉભા છે અને પાછળ જે દ્રશ્ય દેખાય છે દ્વારિકા નગરી છે. નારદજી ઉપર હવામાં ઉડતા ઉડતા આવે છે. તો એ સમયે દ્વારિકાની જે સુંદરતા હતી એટલી સુંદર હતું, એટલું સુંદર દ્વારિકા હતું કે દેવ દેવતાઓ પણ મોહિત થાય. દ્વારિકાના સુખ અને સૌંદર્યથી દેવી દેવતાઓને પણ ઈર્ષા થાય એટલું એનું સૌંદર્ય હતું, જે સ્વર્ગમાં પણ જોવા નહોતું મળતું એટલી સુંદરતા આપણું અહીંયા જે ભૌતિક જગતમાં જે દ્વારિકા, કારણ કે ત્યાં રાજાધિરાજ ભગવાન દ્વારકાધીશ બિરાજમાન હતા, બરાબર. એટલી બધી સુંદર હતી, એટલી બધી સુંદર. તો તમે જો એના પાછળ જે પિક્ચર ભક્તોએ બનાવેલા છે, જે શાસ્ત્રોમાં વર્ણન છે, એ વર્ણનને અનુલક્ષીના પિક્ચરો તૈયાર કરેલા છે, બરાબર. તો પાછળ મોટા મોટા ગાર્ડન, ઉદ્યાનો, મોટા મોટા ગેટ, વિશાળ, બરાબર. તો નારદજી પણ આવે છે અને એ પણ મોહિત થઈ જાય છે જોઈને. અને અત્યારે જે આપણે નાનું એવું દ્વારકા જોઈએ છે, તો નાનું એવું તાલુકા પ્લેસ છે. આપણને એમ થાય કે આમાં તો કઈ એવી ખાસ સુંદરતા નથી, પણ તમને બધાને ખબર છે ભાગવતમ તમે બધા સાંભળ્યું હશે, કથાઓ પણ સાંભળી હશે કે જયારે કૃષ્ણચંદ્રજી ગયા ત્યારે કમ્પ્લીટલી દ્વારકા છે સમુદ્રમાં એમને ડુબાડી દીધી હતી, બરાબર. અને આજે પણ વૈજ્ઞાનિકો છે દ્વારકા શોધી રહ્યા છે. ઘણા બધા અવશેષો સમુદ્રની અંદરથી પ્રાપ્ત પણ થાય છે. તમે યુટ્યુબમાં વિડીયો સર્ચ કરો તો અમુક અવશેષો એના પ્રાપ્ત થઈ રહ્યા છે. અમુક જે પૌરાણિક મૂર્તિઓ છે, સ્તંભ છે, બધા પ્રાપ્ત થાય છે. તો એ સમયનું જે દ્વારિકા હતું, તમે વિચાર કરો કે ભગવાનનો પોતાનો પરિવાર કેટલો મોટો, 16,108 તો રાણીઓ અને એ બધાના 10-10 બાળકો, બરાબર. તો વિચાર કરો કે 16,108 તો એ વિશાળ ભવનો હતા, વિશાળ વિશાળ મહેલો. તો અત્યારે તો આપણે જોઈએ તો નાનું એવું સિટી છે, પણ જે તે સમય જે દ્વારિકા હતું એ અત્યારના દ્વારિકાથી લઈને કચ્છ સુધી ફેલાયેલું, એટલું મોટું દ્વારિકા હતું. ભાગવતમની અંદર વર્ણન આવે છે જયારે યાદવો અંદરો અંદર બધા એકબીજાને મારી નાખે છે અને કમ્પ્લીટ યાદવ વંશનો નાશ થાય, ત્યારે ભાગવતમની અંદર લખે છે 4 વ્યક્તિઓ છે એ એના સિવાયના બધા જ મરી જાય છે. જયારે અર્જુનજી ફરીથી દ્વારિકાથી હસ્તિનાપુર આવે છે, યુધિષ્ઠિર મહારાજ સાથે ચર્ચા કરે છે, યુધિષ્ઠિર મહારાજ પૂછે છે, ત્યારે અર્જુનજી કહે છે કે 4 વ્યક્તિઓ સિવાય બધાનો વધ થઈ ગયો છે, બરાબર. એમાંના એક વ્યક્તિ વજ્રનાથજી. તમને બધાને ખબર હશે કે આજે પણ તમે દ્વારિકા દર્શન કરવા જાઓ, સુંદર મજાનું દ્વારિકાનું મંદિર છે, 56 સીડી ચડી અને આપણે જઈએ અંદર દર્શન કરવા. એ કોઈ મંદિર સામાન્ય નથી, એ કોઈ સામાન્ય જીવ દ્વારા બનાવેલું મંદિર નથી. કોને મંદિર બનાવેલું છે? વજ્રનાથજી. વજ્રનાથજી કોણ હતા? ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્નજી, પ્રદ્યુમ્નજીના પુત્ર અનિરુદ્ધજી અને અનિરુદ્ધજીના પુત્ર વજ્રનાથજી. અને એ જ વજ્રનાથજી વૃંદાવનની અંદર 4 મહાદેવ નું પણ સ્થાપન કરે, 4 મહાદેવ અને 4 દેવ, બરાબર. તો જયારે વૃંદાવનમાં જાય તો જરૂરથી 4 મહાદેવ, 4 દેવ, સપ્ત દેવાલય, વૃંદાવન પરિક્રમા, ગિરી ગોવર્ધન પરિક્રમા, આટલું એટલીસ્ટ મિનિમમ છે. વૃંદાવન યાત્રાનું આ મિનિમમ પેકેજ છે, આટલું તો કરવું જોઈએ. તો બ્રહ્માજી, આની પહેલા પણ તમને વાત કરી હતી જયારે આપણે 4થો અધ્યાય કાલની વાત હતી ત્યારે, તો બ્રહ્માજી છે એ પણ મોહિત થઈ જાય છે. એક વખત બ્રહ્માજી છે જાય છે
અને જોવે છે તો કેટલાય બધા બ્રહ્માઓ છે દ્વારિકાની અંદર ભગવાનના મહેલમાં બેઠા છે. નારદજી જાય છે તો એ પણ મોહિત થઈ જાય છે. અલગ અલગ મહેલોમાં જયારે નારદજી જાય છે તો બધી જગ્યાએ કૃષ્ણ જુદા જુદા, બધી રાણીઓના પોતાના પર્સનલ કૃષ્ણ. ક્યાંક કૃષ્ણ છે બાળકો સાથે રમી રહ્યા છે, ક્યાંક ભગવાન શ્રી કૃષ્ણ છે યજ્ઞ કરી રહ્યા છે, ક્યાંક ભગવાન શ્રી કૃષ્ણ એમના પત્ની સાથે ગાર્ડનમાં વિહાર કરી રહ્યા છે, ક્યાંક પ્રસાદ લઈ રહ્યા છે. બરાબર. તો એ જોઈ અને નારદજી છે ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે દ્વારિકા અને ભગવાનનું જે ઐશ્વર્ય છે એ જોઈને. બરાબર. તો આવું જે છે દ્વારિકાનું ઐશ્વર્ય છે ને એના વિશે બ્રહ્માજી છે એ સરસ બ્રહ્મ સંહિતાની અંદર પણ લખે છે. ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ નુતેષુ તેષુ તે તે પ્રભાવ નિત્યા વિહિતાશ્ચયેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. સૌથી ઉપરનું ધામ છે ગોલોક વૃંદાવન ધામ છે. એની નીચે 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 જેમ જેમ આવતા જાવ તો એમાં હરિનું વૈકુંઠ ધામ છે નારાયણનું. એની નીચે તમે જાઓ તો મહેશ કૈલાસ પર્વત સદાશિવ લોક શિવજીનું ધામ છે. સૌથી નીચે દેવીનું ધામ છે. બ્રહ્માજી પોતે લખે છે ક્યાં કોનું ધામ આવેલું છે. બરાબર. તેમાં સર્વશ્રેષ્ઠ જે ધામ છે ગોલોક વૃંદાવન ધામ છે. અને ત્યાં આવેલું દ્વારકાની પ્રતિકૃતિ અહીંયા આપણા ભૌતિક જગતમાં. અને આપણાથી તો અહીંયા ગુજરાતમાં બહુ નજીક થાય દ્વારકા. અને જો આપણું કેટલું બધું સૌભાગ્ય છે ભગવાન શ્રી કૃષ્ણ જેટલું વૃંદાવનમાં નથી રહ્યા, જેટલું ગોકુલમાં નથી રહ્યા, જેટલું મથુરામાં નથી રહ્યા, એટલું એ અહીંયા રહ્યા છે. જીવનનો મોટા ભાગનો સમય છે એમને ગુજરાતની અંદર ગુજરાતી તરીકે વિતાવ્યો છે, સૌરાષ્ટ્રવાસી તરીકે વિતાવ્યો છે ભગવાન શ્રી કૃષ્ણ. તોય આપણને કૃષ્ણ પ્રત્યે એટલો પ્રેમ નથી ગુજરાતીને, કે ખરેખર ભગવાન આટલો બધો સમય અહીંયા રહ્યા અને એમની જે કૃપા આપણા બધા ઉપર વરસી પણ આપણે એટલો પ્રેમ નથી. તો આ 10મા અધ્યાયને અલગ અલગ 4 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. જેમાં આપણે પહેલા વિભાગની અંદર જઈએ તો પહેલા શ્લોકની અંદર ભગવાન બોલી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહાબાહુ અર્જુન, હવે તું સાંભળ કે તું મારો પ્રિય સખા છે. એથી હું તને તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ ને કે જે અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. એટલે આમ જોઈ તો અહીંયા અર્જુનનો કોઈ પ્રશ્ન નથી. 9મા અધ્યાયના કન્ટિન્યુટીમાં અધ્યાય ચાલે છે. 9મો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર. તો ત્યાં ભગવાને 9મા અધ્યાયના અંતે આપણને કહ્યું કે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. બરાબર ને? મારામાં મન લગાડો, મારી પૂજા કરો, મારી ભક્તિ કરો. તો હવે એ પૂજા અને ભક્તિ જે કરવાની છે એ ક્યારે આપણને પૂજા અને ભક્તિમાં વધારે ને વધારે મન લાગે, ક્યારે વધુમાં વધુ આપણા જે જોબ છે એટેન્ટિવલી થાય, તો કે આપણે ભગવાનનું જેમ જેમ ઐશ્વર્ય વિભૂતિ ભગવાનની શક્તિઓ જાણતા જાય ને એમાં આપણે ભગવાન પ્રત્યે વધુમાં વધુ પ્રેમના બંધનથી બંધા જાય. એટલા માટે ભગવાન આ અધ્યાયમાં વિભૂતિ યોગનું વર્ણન કરવાના છે. સુંદર મજાનું દ્રશ્ય તમારી સામે છે. તમને બધાને ખબર છે આ ક્યારનું દ્રશ્ય છે? બોલો. મોહિની પટેલજી બોલો જોઈએ. મોહિની માતાજી, આ દ્રશ્ય ક્યારનું? હા બોલો. આઈ થિંક અર્જુન અને દુર્યોધને જયારે કૃષ્ણ ભગવાન પાસે જયારે યુદ્ધ વખતે માંગવા જાય છે એ ટાઈમનું આઈ થિંક સીન લાગે છે. કે બરાબર છે. અને શું સીન છે? કોઈ સમજાવી શકે એમ છે? હા, અર્જુન એટલે કૃષ્ણ ભગવાને પહેલી નજર એમને દુર્યોધન પર પડી એટલે દુર્યોધનને માંગવાનું હક આપ્યું. એટલે પછી એમને જે એમની અક્ષૌહિણી સેના હતી એ દુર્યોધન આમે એ જ જોતું હતું. તો એને પછી અક્ષૌહિણી સેના લીધી અને અર્જુનને તો ભગવાન જ જોતા હતા. પછી એમને એ મળ્યા. ખૂબ સરસ. થેન્ક યુ માતાજી. એ આ શ્લોકની અંદર ભગવાન અર્જુનને એમ કે છે કે અર્જુન તમારો પ્રિય સખા છે. અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ. તમારો ડિયર ફ્રેન્ડ છે. એવું નથી કે અત્યારે ડિયર ફ્રેન્ડ નું ચલણ છે. ભગવાન પણ અર્જુનને કહેતા યુ આર માય ડિયર ફ્રેન્ડ. બરાબર. તો સુંદર મજાનું દ્રશ્ય. પેલા તો ભગવાન અને બલરામજી ના જ પાડે છે ને કે ભાઈ આપણે કોઈ આ યુદ્ધમાં આપણે સંમિલિત નહીં થાય, ભાગ નહીં લઈએ. કારણ કે બે બાજુ આપણા રિલેટિવ છે. બરાબર. એક બાજુ આપણા ફઈ છે, બીજી બાજુ આપણા વેવાય છે. બરાબર. આખું આપણું વેવાય જ છે. તો આપણે કઈ રીતના એમાં આપણે સંમિલિત થઈએ? જે બાજુ વધ કરીએ બે બાજુ આપણા સગા છે. બલરામજી તો ના જ પાડે છે. છેલ્લે કૃષ્ણજી એમ કે છે પણ હું મારા મિત્ર અર્જુનને કઈ રીતના એકલો છોડી શકું? મારે કંઈક તો એને મદદ કરવી જોઈએ ને. તો ત્યારે ભગવાન એગ્રી થાય છે કંઈક મદદ કરવા માટે. અને આ વાત બલરામજીને ખબર પડે છે અને બલરામજી કહે છે દુર્યોધનને કે ભાઈ કૃષ્ણ એવું કીધું છે, હું કંઈક સપોર્ટ કરીશ ને હું કંઈક ઈચ્છા હશે હું આપીશ, વચન આપીશ, વરદાન આપીશ. દુર્યોધન દોડે છે
અને આ બાજુ અર્જુનને પણ ખબર પડે છે, અર્જુન પણ જાય છે. શયન કક્ષમાં પ્રવેશ કરે, ભગવાન સૂતા હોય છે. દુર્યોધન જાય છે તો ભગવાનની જે બેડ છે એની બાજુમાં ભગવાનનું મોટું સિંહાસન હોય છે, ભગવાનને બેસવાનું. તો દુર્યોધન ત્યાં જઈને ભગવાનના માથાની બાજુમાં સિંહાસન ઉપર બેસી જાય છે. કારણ કે જે લોકો અધર્મી છે, જે લોકો કૃષ્ણ ભક્ત નથી, એનું આચરણ આવું જ આચરણ, એને ખબર જ ના પડે કે વડીલોનું કઈ રીતના સન્માન કરવું, ભગવાનનું કઈ રીતના સન્માન કરવું, એને ખબર જ નથી. બેસી જાય છે. અને જયારે અર્જુન આવે છે અને જોવે છે ભગવાન સૂતા છે, તો અર્જુન પેલા તો ચરણ કમળ આગળ નીચે જ બેસી જાય છે, નીચે બેસી જાય છે. બરાબર. પછી ભગવાનની આંખ ખુલે છે. જેવી ભગવાનની આંખ ખુલે તો સ્વાભાવિક છે, આંખ ખુલે તો નજર પગની તરફ જ પડે ને. આપણે બધા સવારે ઉઠીએ તો નજર ક્યાં પડે? પગની તરફ પડી. એ ઉઠીને આપણે સીધું આમ આજુબાજુમાં તો જોવાના નથી. બરાબર. એવી રીતના ભગવાન ઉઠે છે અને ભગવાન કહે છે કે જો ભાઈ, મારી પેલી નજર તો અર્જુન ઉપર પડી છે, એટલે અર્જુન છે એ પેલા માગશે, પેલો ચાન્સ અર્જુનનો. બરાબર. પણ પેલા તમે બંને સાંભળી લો કે બે ઓપ્શન છે, કે કા તો મારી ચતુરંગી સેના છે અને કા હું. બરાબર છે. બે એક સાથે નહીં મળે. કા હું મળીશ, કા મારી સેના મળશે. અને હું તો કે હું નિશસ્ત્ર, હું યુદ્ધ નથી કરવાનું, શસ્ત્ર ઉપાડવાનું નથી. બરાબર. એટલે ભગવાન અર્જુનને પેલો ચાન્સ આપે છે. અને દુર્યોધનને એવું થાય છે કે હવે તો અર્જુન હમણાં નારાયણ સેનામાં આગી લેશે અને મારે તો અહીંયા ધર્મનો ધક્કો થશે. બરાબર. દુર્યોધનને એવું છે, બિચારો ટેન્શનમાં આવી જાય થોડી વાર પૂરતો. પણ અર્જુન એમ કે છે, ના ના ભગવાન, મારે તો તમે જ જોઈએ, તમે ભલે શસ્ત્ર ના લ્યો. ભગવાન કે છે, અરે અર્જુન, તારું મગજ તો ઠેકાણે છે ને, હું શસ્ત્ર નથી ઉપાડવાનું. બરાબર. તું મને માગે છો, હું યુદ્ધ નથી કરવાનું, હું શસ્ત્ર નથી ઉપાડવાનું. અર્જુન કે છે, ભગવાન તમે ખાલી સાથે હોય ને એ મારા માટે પૂરતું છે, મારે બીજું કઈ જોઈતું નથી. આ અર્જુનનો ભગવાન પ્રત્યેનો પ્રેમ છે. ત્યારે દુર્યોધન એમ કે છે, કઈ વાંધો નહીં, હવે અર્જુનને જો જોઈતું હતું તમે આપી દીધું, ઠીક છે, મને વૈધું ઘેટું આપી દો, નારાયણ સેના આપી દો, ચલો રવાના કરો મારી સાથે. એકચ્યુઅલી ભાઈને એ જ જોતું હતું અને ખુશ થાય છે. એટલે જો ભગવાન આ રીતના બધાની ઈચ્છા પૂરી કરે છે. તમે જુઓ, દુર્યોધનની ઈચ્છા હતી નારાયણ સેના જોઈ છે, કઈ વાંધો નહીં, તને નારાયણ સેના જ મળશે. પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બેઠા છે ભગવાન. બરાબર. તો અમથું કઈ આખી ભગવદ ગીતામાં ભગવાન અર્જુનને એવું નથી કહેતા કે અર્જુન તું મારો પ્રિય મિત્ર છે, તું મારો પ્રિય સખા છે, તું મારો ભક્ત છે, તેથી હું તને જ્ઞાન આપીશ. એની પાછળ આ બહુ મોટા કારણો છે કે જયારે જયારે વિકટ પરિસ્થિતિ આવે છે ત્યારે અર્જુન અને ભગવાનનો જે પ્રેમ છે એ દેખાઈ આવે છે આપણને. અર્જુન છે પ્રદર્શિત કરે છે, પ્રૂવ કરે છે કે ભગવાનને કેટલો પ્રેમ કરે છે. હવે આગળના શ્લોકની અંદર ભગવાન એમ કે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે, ન તો મહર્ષિઓ જાણે છે. પરમ ગુહ્ય જ્ઞાનના સિક્વન્સમાં અધ્યાય ચાલી રહ્યો છે. તો આ પણ એવું જ્ઞાન છે, ઘણા બધાને થાય કે દેવતાઓ છે એ તો ભગવાનને જાણતા હશે ને, સ્વર્ગમાં હોય તો ભગવાનનું ઉત્પત્તિ વિશે જાણતા હશે ને, કારણ કે બહુ પુણ્ય કર્યા હોય. તો ભગવાન કે નહીં. અચ્છા, તો મહર્ષિઓ જાણતા હશે, જે મોટા તપસ્વી હિમાલયની ગુફામાં બેઠા હોય એ? તો ભગવાન કે ના ના, તમે એટલું તપ કરી લો, હિમાલયની ગુફામાં બેસી જાઓ, મહર્ષિઓ પણ મારી ઉત્પત્તિ, મારા ઐશ્વર્યને ના જાણે. કારણ કે ભગવાન એમ કે છે કે હું જ દેવો અને મહર્ષિઓનો સ્ત્રોત તો હું છું. કઈ રીતના જાણે? આપણા ઘરમાં 110 વર્ષના દાદા હોય તો એની ઉત્પત્તિ વિશે, એની બાળપણની લીલાઓ વિશે આપણને ખબર ના હોય. દાદા આપણને કે તો બરાબર છે, દાદા બધાનું જાણતા હોય. દાદા આપણા પપ્પા નાના હતા ત્યારે શું લીલાઓ કરી છે, સ્કૂલે જાતા કે નહીં, ટીંગાટોરી કરીને લઈ જતા હતા કે નહીં, કોના લગ્નમાં કયા ફુવા અને વાકું પડ્યું તું, રિસાઈને બેસી ગયા તને મનાવા જવા પડ્યા હતા, બધું કોને ખબર હોય? દાદાને ખબર હોય. જીવનની અલગ અલગ પરિસ્થિતિઓ દાદાને ખબર હોય. પણ ભગવાન, બરાબર, આપણને ના ખબર હોય. જેટલું કે એટલું ખબર હોય. સેમ અહીંયા ભગવાન એમ કે છે કે મારી ઉત્પત્તિ ઐશ્વર્ય વિશે દેવતાઓ ના જાણે, મહર્ષિઓ ના જાણે. જેટલું હું કહું છું એટલું ભાગવતમ ની અંદર છે, એટલું તમે જાણી શકો છો. બાકી મને સંપૂર્ણપણે જાણવું, બરાબર, ખૂબ અઘરું છે. અનન્ય ભક્તિથી કોઈ લીન થઈ જાય ત્યારે ભગવાનને સંપૂર્ણ જાણી શકે છે. બરાબર. તો ભગવાન ઉત્પત્તિ વિશે વાત કરી છે. ભગવાન આગળ કે છે કે મનુષ્યમાં માત્ર એ જ વ્યક્તિ મોહ રહિત છે અને એ જ વ્યક્તિ સમસ્ત પાપોથી મુક્ત હોય કે જે જાણે છે શું? તો કે હું અજન્મા છું. આપણે ચોથા અધ્યાયમાં પણ ભગવાને આપણને સમજાવ્યું કે ભગવાન કેવી રીતમાં આવે છે. અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિ સ્વામધિષ્ઠાય. આ આપણે શ્લોક ત્યાં પણ ભણ્યા હતા ને, ચોથા અધ્યાયના. તો ત્યાં પણ ભગવાને કીધું હતું કે અજન્મા,
ભગવાન વારંવાર કે છે કે હું અજન્મા છું, અજન્મા છું, અજન્મા છું, મારો કોઈ જન્મ નથી. ઘણા બધા એવું છતાં એવું માને કે કૃષ્ણ ઐતિહાસિક પુરુષ હતા, એ સામાન્ય આપણા જેવા હતા. જન્મ થયો, મૃત્યુ થયું, બસ બીજું કઈ નહોતું. થોડક એની પાસે સિદ્ધિઓ હતી, બસ તપસ્વી હતા, સિદ્ધિ હતા, ઐતિહાસિક પુરુષ હતા, પણ ભગવાન નહોતા. અથવા તો ભગવાન હતા પણ ઈશ્વર નહોતા. ઘણા બધા હવે આવું કે છે કે ભગવાન અને ઈશ્વરમાં બહુ તફાવત છે. તો ભગવાન કે છે કે આ બધા મોહથી દૂષિત છે અને પાપોથી યુક્ત છે, કે એ લોકો ક્યારેય મને નથી જાણી શકતા. પણ મોહ રહિત હોય, પાપોથી મુક્ત હોય, બરાબર, અને મને જાણી શકે છે કે હું જન્મા છું, હું અનાદિ છું, બરાબર, હું અનાદિ છું અને સર્વ ગ્રહ મંડળનું સ્વામી છું. સર્વલોક મહેશ્વરમ ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. ભગવાને કીધું હતું ને 5મા અધ્યાયના અંતે, બધા જ લોકનો હું સ્વામી છું. ભગવાન ફરીથી અહીંયા કહે છે કે લોક મહેશ્વરમ, બધા જ લોક. ગોલોક ચાર્ટ આપણે 5મા અધ્યાયની શરૂઆતમાં ભણ્યા ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે અલગ અલગ જે લોક છે, એક અનંત બ્રહ્માંડો અને અલગ અલગ લોક એની અંદર, એમાં ઉપરથી લઈને નીચે સુધીના બધા જ લોક જે છે ભગવાનની અંડરમાં છે. પછી એ બ્રહ્માજીનું સત્યલોક હોય તો પણ ભલે ને, અને નીચેના 28 પ્રકારના નર્ક હોય તો પણ ભલે, બધાના એકમાત્ર ઈશ્વર છે, એ કોણ છે? કૃષ્ણ છે, બરાબર. તો આ જાણવું પડે ભગવાન કોણ છે, ભગવાનનું સ્ટેટસ શું છે, બરાબર. જો અહીંયા બાજુમાં સરસ મજાનો પિક્ચર છે, માતા દેવકીજીના ગર્ભમાં જયારે ભગવાન શ્રી કૃષ્ણ હતા, તો રોજ બધા દેવી દેવતાઓ છે આવે, દરરોજ. જો અહીં નારદજી છે, બ્રહ્માજી છે, શિવજી છે, બીજા બધા ભક્તો છે, ઇન્દ્ર છે, બધા રોજે આવે. કાં તો કે ભગવાન આવવાના છે, બરાબર, રોજે દર્શન કરવા આવે, સવાર સાંજ દર્શન કરવા આવે. શિવજી તો કોઈ પણ મોકો નહોતા ચૂકતા. ભગવાન જયારે ગર્ભમાં હતા ત્યારે શિવજી રેગ્યુલર આવતા, જયારે ભગવાન નાના એવા પારણામાં ઝૂલતા હતા તો પણ શિવજી ગમે ત્યારે સાધુ બનીને આવી જાય, અઘોરી બનીને આવી જાય, મારે તો કૃષ્ણના દર્શન કરવા છે. જેમ જેમ કૃષ્ણ મોટા થયા તો પણ શિવજી વારંવાર આવે, મારે તો રાસલીલામાં પ્રવેશ કરવો છે, કે છે ને શિવજી આવીને ગોપીઓને કે ભાઈ મારે રાસલીલામાં પ્રવેશ. કારણ કે એક પણ મોકો ભગવાનના દર્શનનો એ ચૂકતા નહોતા, બરાબર. કારણ કે જાણતા હતા. શું જાણતા હતા? ભગવાન અજન્મા છે, અનાદિ છે, ને અલ્ટિમેટલી સ્વામી તો ભગવાન છે. જેમ શિવજી રામાયણમાં રામચરિતમાનસમાં બાલકાંડની અંદર માતા પાર્વતીજી સાથેનો જે સંવાદ છે, એમાં પણ રામચરિતમાનસમાં શિવજી કહે છે, બરાબર, કે મારા જે સ્વામી છે રામચંદ્રજી છે, બરાબર, અને માયાના જે નિયંતા છે એ મારા સ્વામી છે, ત્યાં લખે છે, બરાબર, રામચરિતમાનસમાં પણ. તો બધા જ જે ડેમિગોડ્સ છે એ ભગવાનને રિસ્પેક્ટ ઓફર કરવા માટે આવે છે. હવે 7 ઋષિઓ અને 4 કુમારોના નામ તમને આવડે છે તો બોલો. કારણ કે અહીંયા વાત થાય છે ઉત્પત્તિની, તો ભગવાને એમની વાત કરી, હવે ભગવાન આપણી વાત કરવાના છે કે આપણી ઉત્પત્તિ ક્યાંથી થાય છે. આપણને તો એવું ભણાવી દીધું છે કે આપણે બધા વાંદરામાંથી આવ્યા છીએ, આદિમાનવમાંથી આવ્યા છીએ, પણ જયારે આ શ્લોક વાંચીએ તો ખબર પડે. બોલો, સપ્તર્ષિઓના નામ બોલો, સપ્તર્ષિઓના. હરે કૃષ્ણ. અગસ્ત્ય, ગૌતમ Okay. ઋષિ, અગસ્ત્ય, પછી કશ્યપ, અગસ્ત્ય, ગૌતમ ઋષિ, પછી જમદગ્નિ, જમદગ્નિ, ભારદ્વાજ ઋષિ, પછી અત્રિ ઋષિ, અત્રિ ઋષિ, પછી વશિષ્ઠ, વશિષ્ઠ ઋષિ અને વિશ્વામિત્ર. વિશ્વામિત્ર. તો આ 7 ઋષિઓ છે: અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. જમદગ્નિ કોના પિતા છે? પરશુરામના. ભગવાન પરશુરામજીના પિતા છે જમદગ્નિ, બરાબર. તો આ 7 ઋષિઓ અને 4 કુમારો, સનક, સનાતન, સનંદન અને સનત, આ જે 4 કુમારો. તો 7 ઋષિ, 4 કુમાર અને 14 મનુઓ. તો 7 ને 4 11 ને 14 25, ટોટલ 25 છે. 7 ઋષિ, 4 કુમાર, 14 મનુઓ. આપણે આ બધા આની અંદર માંથી આવીએ છીએ. ભગવાન 10મા અધ્યાયના 6થા શ્લોકમાં કે છે સપ્તર્ષિઓ પહેલા 4 મહર્ષિઓ, એટલે કે આ 4 કુમારો, અને બધા મનુઓ. મનુ કેટલા? 14, જે માનવ જાતિના પિતા. એટલે આ 14, આ બધા મારા મનમાંથી ઉત્પન્ન થયા છે. ભગવાન કે આ બધાને મેં ઉત્પન્ન કર્યા છે, કૃષ્ણ કહે છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો એમનામાંથી આવે. હવે અહીંયા ખાલી પૃથ્વી લોકના જીવોની વાત નથી, અહીંયા ખાલી મનુષ્યની વાત નથી,
અહીંયા સર્વ ગ્રહ મંડળોની અંદર નિવાસ કરનારા, બરાબર. પછી એ જળચર હોય, વનસ્પતિ હોય, પૃથ્વીલોક હોય, મંગળ ગ્રહ હોય, ચંદ્ર ગ્રહ હોય, કે જ્યાં જે આપણે જોયું પણ નથી, આપણે ખબર પણ નથી અત્યારે જીવોનો વાસ છે કે નહીં, પણ શાસ્ત્ર કહે છે દરેક ગ્રહ મંડળ ઉપર જે તે ગ્રહને અનુકૂળ આવે એવું શરીર ધારણ કરીને જીવોનો વસવાટ કરે છે. ત્યાં સુધી શાસ્ત્ર કહે છે, ભગવાન ત્યાં સુધી કહે છે શાસ્ત્રમાં, કે સૂર્ય ઉપર પણ વસ્તી છે, સૂર્ય ઉપર પણ વસ્તી છે. એનું જે શરીર છે એ એવું છે કે જે સૂર્યની ગરમીથી બળી નથી જતું, અગ્નિ તત્વથી બનેલું શરીર છે. એ ગ્રહણ કરી અને સૂર્ય ગ્રહ ઉપર પણ પોપ્યુલેશન છે, શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે, બરાબર. તો આ બધા જ ભગવાન માંથી આવે છે. હવે આપણે ચર્ચા કરીએ છીએ પવિત્ર ભગવાન નામનો જપ કરીએ તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર છે? તો આનો જવાબ મેં તમને શરૂઆતમાં જ આપી દીધો. ભગવાનનો મહિમા જાણીએ તો ભગવાન સાથે પ્રેમ થાય. પણ હવે ભગવાનના શ્રી મુખેથી આપણે જવાબ સાંભળીએ તો ભગવાન પોતે કહે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. જો આ ભગવદ ગીતા વાંચીએ અને ભગવાનનું આ જે ઐશ્વર્ય છે, ભગવાન એમ કે છે કે બધાનું ઉત્પત્તિ કરતા હું છું, જયારે આપણને આમાં દ્રઢ વિશ્વાસ હોય તો અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ શકાય છે. અને આમાં કોઈ ડાઉટ નથી. ભગવાન કહે છે જો તમને મારા ઐશ્વર્યમાં વિશ્વાસ હશે ને, કે શિવજી થી લઈને બ્રહ્માજી થી લઈને વિષ્ણુ થી લઈને બધા દેવી દેવતાઓથી લઈને બધાનો ઉત્પત્તિ કરતા સર્જન કરતા હું છું. 11મા અધ્યાયમાં કે છે બધાને આ ગળે વાત ઉતરતી નથી. તો ભગવાન કે છે જેથી તમને એ દ્રઢ વિશ્વાસ થશે, શાસ્ત્ર ચક્ષુ તમારા, જ્ઞાન ચક્ષુ તમારા ખુલશે, અને ત્યારે તમે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જશો. આમાં તમારી ગેરંટી છે, બરાબર. એટલે ભગવાન કે છે કે આ ઐશ્વર્ય જો જાણીશું ને તો અનન્ય ભક્તિ પ્રેમ આપને પ્રાપ્ત થશે, ભગવાન સાથે આપને પ્રેમ થશે, બરાબર. તો અહીંયા તમે એક સરસ મજાનું દ્રશ્ય જોઈ રહ્યા છો. ભગવાનની મથુરામાં એન્ટ્રી થાય છે. ત્યારે ભગવાન વૃંદાવનમાં ગોકુલમાં જયારે નિવાસ કરતા હોય છે ત્યારે અક્રૂરજીને મોકલે છે કંસ, કે ભાઈ તમે જાઓ અને કૃષ્ણ બલરામને લઈને આવો, અને એવું કહેજો કે ભાઈ અહીંયા એક જાતનું ફંક્શન છે, પ્રોગ્રામ છે, અને એમાં કુસ્તીનો પણ પ્રોગ્રામ હશે, અને બધા ગોકુલવાસીઓ, નંદગ્રામ વાસીઓ, બ્રજવાસીઓને બધાને ઇન્વાઇટ કરો, બધાને. કૃષ્ણ બલરામને એકને નહીં, એ બે એકને તમે કેશો, ઇન્વાઇટ કરશો તો કદાચ એને ડાઉટ જશે, બરાબર. એટલે બધાને ઇન્વાઇટ કરીને આવો. બધાને ઇન્વાઇટ કરીને જાય છે ભગવાન શ્રી કૃષ્ણ. બલરામજી જ્યારે મથુરામાં પ્રવેશ કરે છે તો બધા જ મથુરાવાસીઓને ખબર પડી જાય છે કે અમારા તારણહાર આવી ગયા છે. અને બધા જ નાના નાના બાળકોથી લઈને બધી માતાજીઓ, પ્રભુજી બધા ભગવાનના દર્શન કરવા માટે જાય છે, બરાબર. ભગવાનનું દર્શન ભાગવતમની અંદર તો સુંદર વર્ણન છે. જ્યારે ભગવાન દ્વારકામાં પ્રવેશ કરે છે, જ્યારે ભગવાન હસ્તિનાપુર છોડે છે, અને જે સ્ત્રીઓ છે ઝરૂખામાં ઉભી રહી અને જે વાતો કરે છે, હસ્તિનાપુરની સ્ત્રીઓ, આપણને એમ થાય કે એને કઈ જ્ઞાન નથી, આપણને એમ થાય કે દ્વારકાવાસીઓ અભણ, એને કોઈ જ્ઞાન નથી. ભગવાન સ્વયં લખે છે કે જે પ્રશંસા કરી રહી છે વેદ મંત્રો કરતા પણ ઉત્તમ કોટીનું જ્ઞાન ધરાવે છે, વેદ કરતા પણ ઉત્તમ કોટીનું જ્ઞાન એ હસ્તિનાપુરની સામાન્ય સ્ત્રીઓ ધરાવે છે, બરાબર. ભગવાનને ખૂબ જ પ્રેમ કરે છે. તો ભગવાનનું ઐશ્વર્ય કેવું, તમે આ પિક્ચર જોવો તો સામે મહેલો ઉપર પણ તમને નાના નાના માણસો દેખાય છે. તો એટલા બધા દૂરથી પણ ભગવાનનું ઐશ્વર્ય છે એ દેખાય છે. એવું નહીં કે ભગવાન બહુ દૂર છે દેખાતું નથી, ઓલું કહેવાય કે દૂરબીન લઈને જોવું પડે, આ નાના એવા ભગવાન છે દૂર દૂર દેખાતા, એવું નહીં. એક્ઝેક્ટલી ભગવાન બધાને દેખાય છે, કારણ કે ભગવાન દિવ્ય છે. ત્યારે ભગવાને ગિરી ગોવર્ધન લીલા કરી અને ડાબા હાથમાં 7 દિવસ ગોવર્ધન મહારાજને ધારણ કર્યા. તો ભગવાન જયારે ઉભા હતા ગોવર્ધન ધારણ કરીને, એક હાથે બરાબર બંસરી વગાડતા હતા, વાંસળી વગાડતા હતા, તો સામે જેટલા ગોપીઓ, જેટલા ગોવાળો, જેટલા વ્રજવાસીઓ, તે બધાને એવું હતું કૃષ્ણ મારી સામે જોવે છે, બધાને. even કૃષ્ણની પાછળ ઉભા હોય ને એને એમ થાય કે કૃષ્ણ મારી સાથે સામે જ જોવે છે. બધા ભગવાન કૃષ્ણની સામે જોવે ને ભગવાન બધાને સ્માઇલ આપે, બધાને સ્મિત કરે, બધાનું દુઃખ હરી લે. તો કોઈને કોઈ દુઃખ નથી. બાકી વિચાર કરો, ઘરના ઘર તણાઈ ગયા છે, શહેરનું શહેર આખું તણાઈ ગયું છે, બધી ઘર વખરી, ખાવા પીવાનું, ધન સંપત્તિ બધું તણાઈ ગયું છે. પણ અહીંયા કૃષ્ણ ગિરી ગોવર્ધન ધારણ કરીને ઉભા છે, અને બધા જ વ્રજવાસીઓ આજુબાજુમાં નૃત્ય કરી રહ્યા છે. એટલે કોઈને લેશ માત્ર ચિંતા નથી કે હવે શું થશે, આપણું ઘર તણાઈ, ઇન્દ્રનો કોપ વરસે. તમે વિચાર કરો કે સામાન્ય થોડોક 10, 12, 15 ઇંચ વરસાદ થઈ જાય ને તો આપણે બધા ભયભીત થઈ જાય, ટેન્શનમાં આવી જાય, કેટલું બધું તો અહીં નુકસાન થઈ જાય.
અને પાકના પાક તણાઈ જાય અને ખેડૂતો આમ કરીને બેસી જાય. બરાબર. પણ જ્યારે જીવનમાં કૃષ્ણ હોય તો ગમે એવી પરિસ્થિતિ છે, ભલે ને ઇન્દ્રનો કોપ વરસે તો પણ એમાં વિચલિત થતા નથી. આનું આ બેસ્ટ એક્ઝામ્પલ છે. આજુબાજુના ગોવાળિયાઓ ગોપીઓ છે, નૃત્ય કરી રહ્યા છે ભગવાનની આસપાસ. ભગવાન બાંસુરી વગાડે, બધા નૃત્ય કરે ને બધા ભગવાનની સામે જોવે તો બધાને એમ થાય કૃષ્ણ છે મારી સામે જોવે છે પર્સનલી. આ ગોપીને એમ થાય કે કૃષ્ણ મારી સામે જોવે છે પર્સનલી. ગાયો જોવે છે તો ગાયોને એમ થાય કે ભગવાન મારી સામે જોવે છે પર્સનલી. આવું છે ભગવાનનું ઐશ્વર્ય, આવું છે. ભગવાન જયારે દ્વારકામાં પ્રવેશ કરે, જયારે હસ્તિનાપુર છોડીને જાય, બધાને એમ થાય કે ભગવાન મારી સામે જોવે છે, ભગવાન મારા ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવી રહ્યા છે. ભગવાન 1 to 1 એક બરાબર એક માણસ ઉપર ભગવાન કૃપા કરી રહ્યા છે. બરાબર. તો અહીંથી જે શરૂઆત થાય ચતુશ્લોકી ગીતા. ઘણા બધા એમ કે ભાઈ 700 શ્લોક કેમ યાદ રહે? તો આપણે એમ કે 108 શ્લોક ઇમ્પોર્ટન્ટ નું લિસ્ટ છે, એ કંઠસ્થ કરવાની કોશિશ કરો. એમ કે 108 પણ ના થાય તો પછી ભગવાન આયા અધ્યાયની અંદર 4 શ્લોક આપે છે, અને 4 શ્લોક છે ખૂબ ધ્યાનથી સાંભળવાના, વારે વારે સાંભળવાના, કારણ કે આખી ભગવદ ગીતાનો સાર છે. એમાં સૌથી પહેલો ચતુશ્લોકી ગીતાનો શ્લોક એટલે 10.8, અને યાદ રાખવું બહુ સરળ છે. તમને અડધી રાત્રે ઉઠીને કોઈ પૂછે ચતુશ્લોકી ગીતા ક્યાં અધ્યાયમાં આવે છે તો તમને યાદ રહે. કઈ રીતના યાદ રહેશે? બોલો. 108. હા, આપણે જે માળા ફેરવીએ ને, માળા, એમાં કેટલા પારા હોય છે, મોતી હોય છે? 108. 108 મોતી હોય છે, એટલે 108, 108. એમાં 10 પછી એક પોઈન્ટ મૂકી દો એટલે 10.8, અને 10.8 એ ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક છે. બરાબર. આ રીતના સરળતાથી યાદ રહી. અને આ શ્લોકની અંદર ભગવાન કહે છે અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. બુદ્ધિમાન કોણ છે? ઇન્ટેલિજન્ટ કોણ છે? પંડિત કોણ છે? જ્ઞાની કોણ છે? જેની પાસે IAS ની ડિગ્રી છે, ડોક્ટરની, એન્જિનિયરની, કલેક્ટર છે, જેનો IQ હાઈએસ્ટ છે, જેને નીટમાં હાઈએસ્ટ માર્ક આવ્યા છે, એ બુદ્ધિમાન છે? ભગવાન કે નહીં. હુ ઇઝ બુદ્ધિમાન? તો કે જે જાણે છે. શું જાણે છે? તો કે અહમ સર્વસ્ય પ્રભવો, બધી વસ્તુનો ઉત્પત્તિ કરતા હું છું. મત સર્વમ પ્રવર્તતે, બધું મારા કારણે ચલાયમાન છે. આ બે વસ્તુ છે એ મગજમાં ક્લિયર હોવી જોઈએ કે દરેક વસ્તુ, પછી એ દેવી દેવતાઓ હોય, જીવો હોય, ભૌતિક વસ્તુ, આધ્યાત્મિક જગત, ભૌતિક જગત, સચરાચર જગતના સ્વામી છે, કૃષ્ણ છે. આ વસ્તુ ક્લિયર હોવી જોઈએ. અને બીજું, આ જગતમાં ભગવાનની ઈચ્છા વગર પાંદડું પણ હલતું નથી. મત સર્વમ પ્રવર્તતે, મારી ઈચ્છાથી બધું થાય છે. ઘણા બધા એમ કે ના ના, જગતમાં ઓટોમેટિક, બધું ઓટોમેટિક. અરે ઓટોમેટિક ક્યાંથી થાય? તમે ઘરમાં પંખો ચાલુ કરવો હોય ને તો એ સ્વિચ ચાલુ કરવી પડે ત્યારે પંખો ચાલુ થાય છે. કેટલી બરાબર. ને પંખામાં વીજળી આવે એના માટે પાવર જનરેટ કરવો, કેટલી બધી મહેનત પડે છે પાવર જનરેટ કરવામાં. ટર્બાઇન ફરતું હોય છે, કેટલા બધા માણસો એની પાછળ લાગેલા હોય છે. ત્યારે ઓટોમેટિક નથી. બધાની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે. બરાબર. પણ આપણું એજ્યુકેશન પદ્ધતિમાં આપણને એવું બધું ભણાવ્યું છે, ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ, કે આપણે બધા વાંદરામાંથી આવ્યા, ધીમે ધીમે પૂંછડી નાની થતી ગઈ. આપણે આવું ભણ્યા છીએ. ક્યારેક તો નાના હતા તમે ચેક કરતા, થોડીક પૂંછડી મારે રહી તો નથી ગઈ. આ ભણાવવામાં જ આવું આવતું આપણને. બરાબર. એજ્યુકેશન, ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ. વાંદરામાંથી માણસો બને. આજ સુધી ઝૂમાં જઈને આપણે કોઈ દી જોયું નથી કોઈ વાંદરો માણસ બનતો હોય, પણ ખરેખર સમાજમાં એવા માણસો જરૂર જોવા મળે જે વાંદરા જેવા હોય. એના લક્ષણો વાંદરા જેવા હોય, માણસો જરૂર આવા છે. એટલે ઊંધું કદાચ કેતો હજી આપણે થોડુંક માની લે કે માણસોમાંથી વાંદરા બને છે. બરાબર. બીજું એક થિયરી છે, સાયન્ટિસ્ટો રિસર્ચ પેપર રજૂ કરે છે કે બિગ બેંગ થિયરી. મોટો બધો બ્લાસ્ટ થયો, મોટો બધો ધડાકો થયો, અને પછી એમાં જીવો ઉત્પન્ન થયા. પેલા એક કોષી, પછી દ્વિકોષી, એમ કરતા કરતા જળચર, એમ કરતા કરતા છેલ્લે મનુષ્યનું ઉત્પન્ન થયું. આવી થિયરી. બ્લાસ્ટ થવાથી સર્જન થાય. હવે કોઈ શેરીમાં રમતું નાનું બાળક હોય ને 5 વર્ષનું, એ બાળકને પૂછો ને કે ભાઈ બોમ્બ ફૂટે તો શું થાય, એને ખબર પડે. બોમ્બ ફૂટે ભાગી જવાય, નજીક ના રહેવાય. કા? તો કે ભાઈ નુકસાન થાય, એનાથી ખબર પડે ને એને, એનાથી સર્જન ના થાય. વૈજ્ઞાનિકો આવી થિયરી મૂકે છે. આપડા બધા વૈજ્ઞાનિકોને કેવું જોઈએ કે તમારું એક નાનો એવો બંગલો 2 BHK ફ્લેટ હોય, એની અંદર એકાદો બ્લાસ્ટ કરી જોવો મોટો, કદાચ પેન્ટ હાઉસ બની જાય, કદાચ મહેલ બની જાય. તમારી સાયન્સની જે લેબોરેટરી હોય એમાં એકાદો બ્લાસ્ટ કરી જોવો, નાની લેબોરેટરીમાંથી મોટી લેબોરેટરી બની જાય. કારણ કે બ્લાસ્ટ કરવાથી સર્જન જો ત્યારે થયું
તો અત્યારે પણ થવું જોઈએ ને, બરાબર. અને બીજું માની લઈએ કે ચલો બ્લાસ્ટ થવાથી સર્જન થયું, માની લઈએ તો એ જે બ્લાસ્ટ થયો, એ જે મોટો બધો બોમ્બ હશે, એની મોટી બધી વાઇટ હશે, તો વાઇટ ને સળગાવવા કોણ ગયું? કોઈક તો ત્યાં ગયું હશે ને. દિવાળીમાં બોમ્બ ફોડીએ છીએ તો બરાબર બોમ્બ ફોડવા જવું પડે કે નહીં નજીક અગરબત્તી લઈને? તો એ કોણ ગયું હતું અગરબત્તી લઈને ફોડવા માટે? આરડીએક્સ કોણ લઈ આવ્યું? આટલો બધો બ્લાસ્ટ કરવો હતો તો એ આરડીએક્સ નો જથ્થો કેટલો મોટો જોઈશે? અનંત બ્રહ્માંડોનું નિર્માણ કરવું કેવડો બ્લાસ્ટ કર્યો હશે? તો એટલો મોટો આરડીએક્સ, એટલો બધો આરડીએક્સ કોણ લાવ્યું? આના પ્રશ્નના જવાબ છે તો કે ના, એવું કઈ નહીં. બ્લાસ્ટ થયો. કઈ રીતના થયો બ્લાસ્ટ? એ ઓટોમેટિક, એની અમારી પાસે કોઈ માહિતી નહીં. અમારું કામ છે કે આવા ફાલતુ રિસર્ચ કરવાના અને ગવર્મેન્ટ પાસેથી પૈસા પડવાના. આ અમારું કામ છે સાયન્ટિસ્ટો, બરાબર. ભગવાન જેવું કઈ છે નહીં. એટલે ભગવાન એ કે છે અહમ સર્વસ્ય પ્રભુ. ભગવદ ગીતા જયારે વાંચીએ તો ખબર પડે બુદ્ધિમાન કોણ છે. અનંત બ્રહ્માંડો મહાવિષ્ણુ માંથી આવે છે. ભગવદ ગીતા વાંચીએ તો આપણને ખબર પડે, બરાબર. પણ આ લોકો ભગવાનને જ નકારે, ભગવાનને નકારે, બરાબર. તો આપણે એમ કહીએ ભગવાનને નકારતા હોય, એ લોકો આત્માને પણ નકારે છે. જો તમે આત્માને નકારતા હોય તો આજ સુધી તમે લેબોરેટરીમાં કેમ એક પણ જીવની ઉત્પત્તિ નથી કરી શક્યા? તમે એક સામાન્ય ઘાસનું તણખલું પણ બનાવી શકતા નથી, બરાબર. લેબમાં નથી બનાવી શકતા. એના માટે બધી જ વસ્તુની જરૂર પડે છે. કેમ નથી બનાવી શકતા? બરાબર. સામાન્ય કીડી જેવો સામાન્ય નાનો જીવ તો એક વખત લેબમાં બનાવી દો, જો આત્માનું અસ્તિત્વ ના હોય તો, બરાબર. કારણ કે જે કીડીના શરીરમાં, જે માણસના શરીરમાં જે પંચમહાભૂત છે 12 અવેલેબલ છે. આપણા હાડકા કેલ્શિયમના બનેલા છે, કેલ્શિયમ 12 છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે, પાણી છે, બરાબર. મોટા ભાગનું શરીર આપણું તો બરાબર તમને બધાને ખબર છે 75% આ બોડીની અંદર શું છે? પાણી છે. તો પાણી 12 છે ને, ઢગલા બંધ ટાંકા ને ટાંકા ભરેલા છે. પાણી લઈ લો થોડુંક, એકાદું જીવ બનાવી દો એમાંથી. કેમ નથી બનાવી શકતા વિજ્ઞાની? બરાબર. તો આ બધા પ્રશ્નોનો જવાબ નથી એમની પાસે. હવે પહેલો જે શ્લોક હતો એમાં આપણે ભગવાન વિશે જાણ્યું. બીજો જે શ્લોક છે એમાં ભગવાન એમના ભક્તો વિશે કહી રહ્યા છે. મચ્ચિતા મદગત પ્રાણા બોધ્યંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાનના ભક્તો શું કરી રહ્યા છે? તો ભગવાન કે મચ્ચિતા, એનું ચિત્ત મારામાં છે, એના વિચાર મારામાં છે. મદગત પ્રાણા, એ જે કઈ કાર્યો કરે છે એ મારા માટે કરે છે. સવારથી લઈને સાંજ સુધી, મંગળા આરતીથી લઈને રાત્રે સુવે ત્યાં સુધી કંઈક ને કંઈક મારા માટે કાર્યો કરે છે. મારા માટે ભોગ બનાવે, મંદિરે જાય છે, બધું કરે છે. મદગત પ્રાણા. અને પછી શું કરે છે? તો કે બોધયંત પરસ્પરમ, એકાબીજાને બોધ આપે છે. ભગવાન બોધ આપે છે. શેનો બોધ આપે છે? કથયંતશ્ચ, કથા કરે છે. બરાબર. શેની કથા કરતા હોય છે આ બધા ભેગા થઈને? તો કે મામ, મારી કથા કરે છે. અચ્છા, ભગવાન કેટલી વાર? અડધી કલાક, 10 મિનિટ, 15 મિનિટ કથા કરતા હશે, પછી તો કંટાળી જતા હશે. ભગવાન કે નહીં, નિત્યમ. જ્યારે જ્યારે મારા ભક્તોને સમય મળે છે એની પાસે એક જ ટોપિક છે, ને એ ટોપિક નું નામ છે કૃષ્ણ. એની પાસે બીજી કોઈ વાત જ નથી. ભાગવતમ, ભગવદ ગીતા, ભક્તોના જીવન ચરિત્ર સિવાય એની પાસે કોઈ બીજી ચર્ચા નથી. નિત્યમ બોધ્યંત પરસ્પરમ. આપણે બધા આજે 10 દિવસથી રોજ સવારે મળી રહ્યા છીએ અને 36મી બેચ ચાલી રહી છે. લેવલ 2 કેટલી વખત પૂરું થઈ ગયું, લેવલ 3 કેટલી વાર પૂરું થઈ ગયું, ભક્તિ શાસ્ત્રીના કોર્સ ચાલી રહ્યા છે. શું ચર્ચાઓ કરવામાં આવે છે આની અંદર? બોધ્યંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ. માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ, એમના ગુણ રૂપ લીલા. અને આ બધું કરવાથી થાય છે શું? શું થાય છે? બોરિંગ લાગે છે આ બધું? ભગવાન કે નહીં, મારા ભક્તો ક્યારે આ બધું સાંભળીને બોર નથી થતા. ઉલટાનું તુષ્યંતી ચ રમંતી ચ, એને ખૂબ જ તુષ્ટિનો અનુભવ થાય છે, ખૂબ જ સંતોષ થાય છે. અને રમંતી એટલે કે એને પરમ આનંદની અનુભૂતિ થાય છે. પરમ સંતોષ, પરમ આનંદની અનુભૂતિ થાય છે. આપણે આ બે વસ્તુ જોઈ છે, તમારે મારે. પરમ સંતોષ પણ જોઈ અને પરમ આનંદ પણ જોઈ છે. પણ એના માટે ખાલી આ છેલ્લું પદ આપણને ગમે છે, આપણે આગળના ત્રણેય પદને ફોલો કરવા નથી. નથી આપણે મચ્ચિત્તા કરવું, નથી આપણે મદગત પ્રાણા કરવું, નથી બોધ્યંત પરસ્પરમ કરવું, નથી કથયંતશ્ચ મામ નિત્યમ કરવું. પણ આપણે આનંદમાં રહેવું છે. તો એ શક્ય નથી, કારણ કે આપણે ભગવાનના અંશ છીએ, સ્વામી છે આપણા એ, બરાબર. જ્યાં સુધી એમની કથાઓ, ગુણરૂપ લીલાઓ એમનામાં મન નહીં પરોવી ત્યાં સુધી આપણે આનંદ પ્રાપ્ત થાય નહીં, બરાબર. ઘણા બધા પાર્ટિસિપન્ટ આપણે રોજ 48 જણા 50 જણા મળીએ છીએ અને એમાંથી ઓલમોસ્ટ હું એમ કહું કે અબોવ 50% પાર્ટિસિપન્ટ છે રિપીટર છે.
એબો 50% પાર્ટિસિપન્ટ રિપીટર છે કે જે 1 વખત 2 વખત 5 વખત 10 વખત 15 વખત 16 વખત 20 વખત લેવલ 1 કમ્પ્લીટ કરીને છતાંય મારી સાથે જોડાય છે. એનું કારણ શું છે? તમે કોઈક એક મૂવી જોજો, તમને ગમે એટલું ગમતું મૂવી હોય, 1 વખત જોજો, 2 વખત જોજો, ત્રીજી વખત, ચોથી વખતે તમને કોઈ એમ કહેશે કે હાલ જોવા જાય, ના બસ 3 વખત જોયું છે. ગમે એટલું ગમતું મૂવી, બહુમાં બહુ તો 5 વખત 7 વખત, બરાબર. પણ ભક્તો તો આખું જીવન એક ને એક વસ્તુ કરે છે. ભાગવતમ ભગવદ ગીતા, ભાગવતમ ભગવદ ગીતા, રોજ સવારે. અને છતાં કોઈ દિવસ એને એમાં બોર નથી થતા, એમાં કંટાળો નથી આવતો, કારણ કે ભગવાને કીધું છે તુષ્યંતી ચ રમંતી ચ, બરાબર. ખૂબ જ પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. આનંદ એટલા માટે પ્રાપ્ત થાય છે કે અંદર બેઠેલો જે આત્મા રહ્યો ને, એનો સ્વભાવ છે કૃષ્ણની કથા સાંભળવાનો. અને આત્માની વસ્તુ લગતી જયારે મળી જાય છે ત્યારે ખૂબ આનંદ થાય છે. શરીરનો સ્વભાવ છે ભોગ કરવો, અને ભોગ છે આજ સુધી કોઈના પૂરા થયા નથી. ભોગથી આજ સુધી કોઈ સંતુષ્ટ થયું નથી. પણ આત્માનો સ્વભાવ ભોગ કરવો નથી. આત્માનો સ્વભાવ અધ્યાત્મ. આપણે 8મા અધ્યાયમાં ભણી ગયા, શરૂઆતના અર્જુનના જે પ્રશ્ન હતા એમાં, બરાબર છે. તો બોધ્યંત પરસ્પરમ, એટલે અહીંયા જે કઈ ડિસ્કશન થાય છે શું છે? ભગવાનની ડિસ્કશન છે. અને હવે આગળ ભગવાન 10.10 કહે છે કે આ જે બોધ્યંત પરસ્પરમ કરતા હોય, લેવલ 1 કરતા હોય, લેવલ 2 કરતા હોય, તો ભગવાન એની સાથે કઈ રીતના રેસિપ્રોકેટ કરે છે, ભગવાન એની સાથે કઈ રીતના કનેક્ટ થાય છે, ભગવાન શું આપે છે એને? તો ભગવાન કહે છે તેસામ સતત યુક્તા નામ ભજતામ પ્રીતિપૂર્વકમ. ઘણા બધા મૂર્ખાઓ એવું કહે છે કે ભગવદ ગીતામાં ક્યાંય ભક્તિ વિશે નથી લખેલું. તો ખબર નહીં, મને નથી સમજાતું કે એ લોકોને આ બધું કેમ દેખાતું નથી, કે આ ઘણા બધા, આ એક શ્લોક નહીં, ઘણા બધા એવા શ્લોક છે જેમાં ભજતા, 6થા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન નીટ એન્ડ ક્લિયર કટ કહે છે યોગીનામ અપી સર્વેશામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે. ભજતે નો અર્થ શું થાય? તો બહુ સિમ્પલ છે. જે લોકો સંસ્કૃત નથી ભણેલા એને પણ ખબર પડે કે ભાઈ ભજવું એટલે શું. ભજવું એટલે કઈ કર્મયોગ થોડું થાય, ભજવું એટલે કઈ અષ્ટાંગ યોગ થોડો થાય, ભજવું એટલે કઈ દાન પુણ્ય કરવા, માનવ સેવા થોડી થાય છે. તો બહુ સિમ્પલ છે. ભજવું એટલે ભજન કરવું, ભક્તિ કરવી, કીર્તન કરવું, નામ ગુણ રૂપ લીલા મંદિરે જવું, દેટ મીન્સ ભજવું. ક્યાં અઘરું છે? છતાં માણસોને કરવું નથી ને, એટલે એ સમજવાની કોશિશ નથી કરતા. અને બીજું, ભક્તો અસ્તિ મેં સખા ચેતી, જ્યાં સુધી એ ભક્ત બનવાની કોશિશ નથી કરતા, ભગવાનને પોતાના સ્વામી મિત્ર માનવાની કોશિશ ના કરે, ભગવાન પોતે હૃદયમાં બેઠા બેઠા આ શ્લોક આવે ને, આ શ્લોક સ્કીપ કરાવી દે એના માઇન્ડમાંથી. ભગવદ ગીતા વાંચે, અહીંયા લખેલું છે ભજતામ પ્રીતિપૂર્વકમ, પણ અભક્તો જયારે આ શ્લોક વાંચે, ભગવાન કોઈ દિવસ એના હૃદયમાં જ્ઞાન પ્રગટ ના થવા દે કે અહીંયા ભજતામ પ્રીતિપૂર્વકમ એટલે પ્રેમપૂર્વક મારી ભક્તિ કરવાની છે. પણ જો એ જીવ ક્યારે વિચારે કે ના ના મારા સ્વામી છે અને મારે પ્રેમ કરવો છે, તો ભગવાન ભગવદ ગીતાના 700 શ્લોકની અંદર બતાવે છે કે ના ભક્તિ છે એ સાર છે. શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા લઈ લો તમે, પ્રસ્તાવનાથી લઈને છેલ્લા પેજ સુધી જોવો તો એક ને એક વસ્તુ છે, ભક્તિ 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 ભક્તિ. ઘણા બધા એવું કહેતા હોય કે તમારા પ્રભુપાદ છે ને એને ભક્તિને બહુ હાઇલાઇટ કરી દીધી છે. જે શ્લોકની અંદર ભક્તિ નથી ત્યાંય ભક્તિ, કર્મયોગનો શ્લોક હોય ત્યાંય ભાવાર્થમાં ભક્તિ, જ્ઞાન યોગનો શ્લોક હોય ત્યાંય ભાવાર્થમાં ભક્તિ, જ્યાં શ્લોકની અંદર ભક્તિ શબ્દ નથી ત્યાંય ભક્તિ. કારણ કે પ્રભુપાદ છે ભગવાનના શુદ્ધ ભક્ત છે ને ખરેખર ભગવાનના જે શુદ્ધ ભક્ત હોય, શુદ્ધ પાર્ષદ હોય ને, ભક્તિ સિવાય કઈ દેખાય જ નહીં. કારણ કે એને ખબર છે કે સાર તો ભક્તિ છે. ભગવદ ગીતાનો આખા ભગવદ ગીતાના અંતે ભગવાન કહે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. બધું છોડી દે અને મારા શરણે આવી જાય. શરણે આવવું એટલે શું? શરણે આવવું એટલે ભક્તિ કરવી. મારા સ્વામી જેમ કે હું કરું એ ભક્તિ છે, બરાબર. તો શ્રીલ પ્રભુપાદજીને ભક્તિ દેખાય અને શ્રીલ પ્રભુપાદજીને ખબર હતી કળિયુગના જીવો છે, શરૂઆતના 6 અધ્યાય કર્મયોગના છે, પણ માણસો 6 અધ્યાય પૂરા કરે તો ને, 7મા અધ્યાયથી ભક્તિ યોગ ચાલુ થાય છે, 7મા અધ્યાયમાં આવે તો ને, 9મા અધ્યાયમાં પરમ ગુહ્ય જ્ઞાન છે, 9મા અધ્યાય સુધી પહોંચે તો ને, 12મો અધ્યાયનું નામ ભક્તિ યોગ છે, પણ 12મા અધ્યાય સુધી આવવા વાળા કેટલા? પ્રભુપાદને ખબર હતી એટલે પ્રભુપાદ પ્રસ્તાવનામાં જ ભક્તિ મૂકી દે છે. અને કેટલાય બધા એવા જીવો છે કે જે પ્રભુપાદની ખાલી ભગવદ ગીતાની પ્રસ્તાવના વાંચે છે ને અને એ એટ્રેક્ટ થઈ જાય છે કૃષ્ણ પ્રત્યે, ખાલી પ્રસ્તાવના વાંચી, બરાબર. આ ભક્તોની કૃપા છે. તો આ ભગવાન કહે છે તે સામ સતત યુક્તા નામ. જો 16 માળા નહીં, 4 માળા નહીં, 10 માળા નહીં, 64 માળા નહીં,
સતત યુક્તા નામ, ભગવાન તો કે છે સતત, બરાબર, ભજતામ પ્રીતિપૂર્વકમ, ભજન કરવાનું છે પણ કેવી રીતના, ભક્તિ કરવાની છે, ભોગ લગાડવાનો છે, કેવી રીતના, પ્રીતિપૂર્વકમ. એ શબ્દ બહુ મહત્વનો છે. પ્રીતિ હોવી જોઈએ, કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ. તો શું થાય? તો ભગવાન કે છે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ. હૃદયમાં હું બેઠો છું ને, જ્ઞાન આપીશ, બુદ્ધિ આપીશ. અચ્છા ભગવાન, કેવું તમે બુદ્ધિ કેવી આપશો? હું ડોક્ટર બની જઈશ, એન્જિનિયર બની જઈશ, કલેક્ટર બની જઈશ, કેવી બુદ્ધિ, કેવું જ્ઞાન આપવાના ભગવાન તમે? તો ભગવાન કહે છે કે તમ યેન મામુપયાન્તિ તે, કે હું એવું જ્ઞાન આપીશ ને કે ડોક્ટર, કલેક્ટર, એન્જિનિયર છોડો, જે ઋષિ મુનિઓ હજારો વર્ષ તપસ્યા કરે ને જે કામના કરે છે ને, બરાબર, મારા ચરણ કમળની સેવા, ગોલોક વૃંદાવન ધામમાં નિત્ય લીલા પ્રવિષ્ટ, તો ભગવાન કે એ સ્થાન હું આપું છું, મને પ્રાપ્ત કરે છે. તો દદામી બુદ્ધિ યોગમ થાય. બરાબર, આપણા ગુરુ મહારાજ હતા શ્રીલ પ્રભુપાદ, જે આપણા ગુરુ મહારાજ, અને એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને એમના પણ ગુરુ મહારાજ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ. ગોર કિશોરદાસ બાબાજી મહારાજ છે એ એજ્યુકેટેડ નહોતા, કોઈ કોલેજ યુનિવર્સિટીમાં જઈને એનો અભ્યાસ નહોતો કર્યો, છતાં ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ તમને બધાને ખબર છે કે હાઈલી એજ્યુકેટેડ, હાઈલી ક્વોલિફાઈડ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ 7 વર્ષની ઉંમરમાં 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, રામાયણ, મહાભારત, શ્રુતિ સ્મૃતિ બધા જ ગ્રંથો કંઠસ્થ કરીને બેઠા હતા. કેટલા વર્ષની ઉંમરે? 7 વર્ષની ઉંમરે. જયારે આપણે ક ખ ગ ઘ ભણતા હતા ને ત્યારે એના વેદોના શ્લોકો ક્લિયર હતા, 4 વેદો કમ્પ્લીટ. એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એટલા હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સન, અને એમ કે છે કે નહીં, દીક્ષા તો ગોર કિશોરદાસ બાબાજી મહારાજ પાસેથી લઈશ. કારણ કે એમના પિતાજી ભક્તિનો ઠાકુરે કીધું હતું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને કે દીક્ષા તારે લેવી હોય તો તારે ગોર કિશોરદાસ બાબાજી મહારાજની લેવી, અને જો એ દીક્ષા ના આપે તો તારું જીવન છે વ્યર્થ છે. તો એ દીક્ષા લે છે કોની પાસે? કે જે એજ્યુકેટ નથી. પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને ખબર હતી કે જે ભગવાનના પરમ ભક્ત છે, તો ભગવાન એના હૃદયમાં દદામી બુદ્ધિયોગમ કરે છે. બરાબર. તો અહીંયા આપણને આપણે ગુજરાતમાં નરસિંહ મહેતા થઈ ગયા. નરસિંહ મહેતાના તમે ભજનો વાંચો, ભજનો સમજવાની કોશિશ કરો, તો એક એક ભજનની અંદર ભગવદ ગીતાનો સાર છે. વૈષ્ણવ ભજન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. બરાબર, તમે બધા આખા ભજન વાંચો અને એક એક ભજનના પદને સમજવાની કોશિશ કરો. એક્ઝેક્ટ ભગવદ ગીતામાં જે ભગવાન જ્ઞાન આપી રહ્યા છે, નરસિંહ મહેતા એના ભજનો થ્રુ આપણને જાગૃત કરી રહ્યા છે. એ જ વૃંદાવન ધામનું વર્ણન નરસિંહ મહેતા એમના ભજનમાં કરે છે, જે બ્રહ્માજી વર્ણન કરે છે બ્રહ્મ સંહિતામાં. ક્યાંથી આ જ્ઞાન આવે છે? નરસિંહ મહેતા ક્યાં એજ્યુકેટેડ હતા? કઈ કોલેજ, યુનિવર્સિટી, કયું લેવલ 1 લેવલ 2 ભક્તિ શાસ્ત્રી કરવા ગયા હતા નરસિંહ મહેતા? નથી. તો આવું જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થાય છે? ભગવાન કહે છે દદામી બુદ્ધિયોગમ, એ બુદ્ધિયોગ હું આપીશ, અને એવો બુદ્ધિયોગ આપીશ કે મને પ્રાપ્ત કરશે. ભગવાન નારાયણ આવે છે, ભગવાન કૃષ્ણ આવે છે, ધ્રુવ મહારાજના બરાબર કપાળ ઉપર શંખ અડાડે છે, અને બુદ્ધિયોગ આવે છે. હવે 11મા શ્લોકની અંદર ભગવાન કહે છે, છેલ્લા શ્લોકની અંદર, કે ભગવાન દદામી બુદ્ધિયોગમ તો આપો છો, બીજું કઈ સાથે આપો છો? કઈ રીતના આપો છો? તો ભગવાન કહે છે તે સમેવા અનુકંપાર્થ, કે હું મારી અનુકંપા, ભગવાન એના ભક્તો ઉપર અનુકંપા, વિશેષ કૃપા કરે છે. વિશેષ કૃપા કરીને શું કરે ભગવાન? તો કે હૃદયમાં ભગવાન એક તો નિવાસ કરનારા છે, અને ત્યાં જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરે છે. અંધકાર, આપણને એમ થાય અંધકાર ક્યાં છે? બધું વંચાય તો છે, દેખાય તો છે, લાઈટ તો છે. એ અંધકાર નહીં, અંધકાર છે અજ્ઞાનનો અંધકાર. અને ભગવાન એમ કે છે કે હું આવું છું. જે લોકો ભગવદ ગીતા વાંચે છે એના જીવનમાં હું ચાર્જિંગ લાઈટ લઈને આવું છું, એના જીવનના બધા જ અંધકારને હું દૂર કરું છું. અને પ્રેક્ટિકલ એક્ઝામ્પલ ઢગલા બંધ છે. આપણી બેચમાં પણ ઘણા બધા એવા છે કે જે અલગ અલગ સ્ટ્રેસ, ડિપ્રેશન, મુશ્કેલીઓ, મન વિચલિત થવું, કામ ક્રોધથી ગ્રસિત હતા, અને જેમ જેમ ભગવદ ગીતાના ક્લાસમાં આવ્યા અને સ્વભાવમાં ખૂબ જ પરિવર્તન જોવા મળે છે. બધાનો પોતાનો પર્સનલ અનુભવ છે, કારણ કે ભગવાન પોતે જાય છે, એમના જીવનમાં પ્રવેશ કરે છે, અને જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનને દૂર કરે છે. ત્યારે પરીક્ષિત મહારાજ ઈચ્છા કરે છે ને, તો સુખદેવજી અચાનક પ્રગટ થાય છે. તમને ખબર છે, પરીક્ષિત મહારાજ કઈ સુખદેવજીને ગોતતા ગોતતા નહોતા ગયા. પરીક્ષિત મહારાજ યમુનાજીના કિનારે જાય છે, અને સુખદેવજી આવીને વ્યાસાસન ઉપર બેસી જાય છે. બરાબર, બધા આશ્ચર્યથી જોવે છે કે આ મહાત્મા ક્યાંથી આવી ગયા.
ભગવાન મોકલે છે. એવી રીતના જયારે ધ્રુવ મહારાજ નીકળી જાય છે ને તો નારદજી પ્રગટ થઈ જાય છે ને, દેવહૂતિ માતા ઈચ્છા કરે છે ભગવાન કપિલ દેવ બરાબર સ્વયં એમના ખોળે પ્રગટ થાય છે. તો જીવ જયારે ઈચ્છા કરે છે તો ભગવાન કેવું એના ઉપર અનુકંપા કરું છું. હવે આટલું બધું આ જ્ઞાન આપે છે તો આપણને એમ થાય કે અર્જુનને કેમ આટલું બધું ખબર નહીં હોય, આટલો પરમ ભક્ત છે એને આ બધું જ્ઞાન નહીં હોય. એના જીવનમાં ભગવાન જ્ઞાન રૂપી જે પ્રકાશ દીપક લઈને નહીં ગયા હોય, અર્જુનને નહીં ખબર હોય ભગવાન નારાયણ છે. શું કામ એ આટલા વિચલિત થઈ ગયા હતા પેલા અધ્યાયમાં? તો આ અધ્યાયના આ 12મા 13મા શ્લોકમાં ખબર પડે કે અર્જુન બિલકુલ વિચલિત નહોતા. અર્જુનને બધી જ ખબર હતી. હવે અર્જુન હજી જો ભગવદ ગીતા પૂર્ણ નથી થઈ છતાં અર્જુન એમ કહે છે કે મને ખબર છે તમે જ પરમ બ્રહ્મ છો, પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુમ. હે ભગવાન મને ખબર છે તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે નારાયણ છો. હવે અર્જુનને તો ખબર જ હતી, એવું નતું કે અર્જુનને ખબર નથી અને આ જ્ઞાન અર્જુન માટે ચાલી રહ્યું છે. નહીં, આ જ્ઞાન આપણા માટે છે. અર્જુનને ખબર છે તમે પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, તમે સનાતન, તમે દિવ્ય, તમે આદિ પુરુષ છો. બરાબર, અજન્મા છો, મહાનતમ છો. ઘણા બધાને એમ થાય કે ભાઈ અર્જુન તો ભગવાનના મિત્ર છે તો એ કે બરાબર છે, બીજા કોઈ કીધું છે આવું કઈ? બરાબર. તો અર્જુનજી કે છે કે ભાઈ એવું નથી કે ખાલી હું કહું છું, ખાલી હું કહું એવું નથી, પણ આહુસ્ત્વા ઋષય સર્વે દેવર્ષિ નારદસ્ તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચેવ બ્રવિષ્યમિ. કે બધા જ ઋષિ મુનિઓ, કેવા ઋષિ મુનિઓ? અરે નારદજી જે ભગવાનના પરમ ભક્ત એવા નારદજી, અસિત ઋષિ, દેવલ ઋષિ, સ્વયં વેદ વ્યાસજી, આ બધા જ ઋષિઓ છે આ સત્યનું સમર્થન કરે છે. કયું સત્ય? તો કે પરમ બ્રહ્મ છે તમે છો. ભગવાન છે પરમ બ્રહ્મ છે. ઘણા બધા ભગવદ ગીતાનો એક શ્લોક લઈ અને કોમેન્ટ આપતા હોય કે ભગવાન ભગવદ ગીતામાં એમ કે છે કે ઓમ છે બ્રહ્મ છે અને એ જ પરમાત્મા છે. બરાબર, એક વિડીયો પણ વાયરલ થાય છે. તો એ આ શ્લોક નથી વાંચતા કે પરમ બ્રહ્મ પરમ ધામ એ તો ભગવાન જ છે. પરમ બ્રહ્મ, તમે બ્રહ્મની વાત કરો, પરમ બ્રહ્મ કૃષ્ણ પોતે છે. બરાબર, ભગવાન પોતે પુરુષ છે. જો અહીંયા લખે છે અર્જુનજી. ઘણા બધા એમ કે ભગવાન નિરાકાર છે. ભગવાન કે નહીં, નિરાકાર નહીં, હું પુરુષ છું. બરાબર, ભગવાન પોતે પુરુષ છે અને આ વિશેના સત્યનું સમર્થન બધા ઋષિ મુનિઓ પણ કરી રહ્યા છે. હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે ને એ બધું હું સાચું માનીને સ્વીકારું છું. હવે અર્જુનજી કહે છે તમે ભગવાન જે કીધું ને એક્ઝેક્ટલી સાચું માનીને હું સ્વીકારું છું, ખુલ્લા હૃદયથી. આપણે સ્વીકારી શકીએ છીએ? તમે ને હું? આપણા મનમાં કેટલાય ડાઉટ ચાલી રહ્યા છે. આટલું ભગવદ ગીતા લેવલ 1, લેવલ 2, ઇવન ભક્તિ શાસ્ત્ર સુધી પહોંચ્યા પછી પણ ઘણી વખત આપણા હૃદયમાં ડાઉટ રહે છે. ખરેખર ભગવાન કૃષ્ણ જ હશે ને? એ જ પરમાત્મા હશે ને? બરાબર, આવા ડાઉટ આપણા મગજમાં ચાલી રહે. બીજું કોઈ પૂર્ણ પુરુષોત્તમ તો નહીં હોય ને? બરાબર. તો અહીંયા અર્જુન એવું નથી કહેતા. અર્જુન એમ કે છે કે તમે જે કીધું ને ભગવાન સાચું માનીને હું સ્વીકારું છું. એ પ્રભુ નથી દેવતાઓ જાણતા કે નથી દાનવો જાણતા. બરાબર, કોઈ તમને જાણવા માટે સમર્થ નથી. હે પુરુષોત્તમ, જો અહીંયા અર્જુન છે ને એક પણ પોઈન્ટ છોડવા નથી માંગતા. અર્જુન 15મા શ્લોકમાં એમ કે છે કે પુરુષોત્તમ તો કે તમે છો. પુરુષોત્તમ એટલે પુરુષમાં સૌથી ઉત્તમ, વોક્તાઓમાં સૌથી ઉત્તમ તમે છો. અચ્છા, ભગવાન સર્વના ઉદ્ભવ સ્થાન પણ તમે છો. બરાબર, બધાના ઉદ્ભવ સ્થાન. અને પછી સમસ્ત જીવોના સ્વામી તમે છો. અચ્છા, સમસ્ત જીવોના સ્વામી તો બરાબર, દેવોના દેવ તો નહીં હોય ને? ઘણાને એમ થાય તો કે અર્જુન કે છે આ સમસ્ત જીવોના સ્વામી પણ છે ને દેવોના પણ દેવ છે. આપણને એમ થાય દેવોના દેવ મહાદેવ, પણ મહાદેવના પણ પ્રિય, મહાદેવના પણ ઈષ્ટ એ કૃષ્ણ છે, એ રામચંદ્રજી છે. બરાબર, તો દેવોના દેવ તમે છો. અચ્છા, દેવોના દેવ હશે પણ બધા દેવોના દેવ તો નહીં ને? એકાદ બ્રહ્માંડના? તો કે ના, દરેક વિશ્વના સ્વામી છે ભગવાન છે. અનંત બ્રહ્માંડના સ્વામી ભગવાન છે. બરાબર, અને એકમાત્ર પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણી શકે છે, બીજું કોઈ ભગવાનને જાણી શકતો નથી. હવે અર્જુન કે છે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે તમારું સખત ચિંતન કરું? તમે કીધું ને મનમના બહુ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારામાં ચિંતન કર. આગળ પણ ભગવાને કીધું ને, બરાબર, સતત યુક્તા નામ ભજતામ પ્રીતિ પૂર્વકમ. ભગવાન, હું કઈ રીતના તમારું સતત ચિંતન કરું? કેવી રીતના ભગવાન તમને હજી વધારે હું જાણી શકું? તમારું સ્મરણ કયા કયા રૂપોમાં કરું? આપણે બધા મંદિરમાં જાય તો આપણી સામે શ્રી વિગ્રહ હોય તો ભગવાન તો તરત યાદ આવી જાય ને. સુંદર મજાના શ્યામ સુંદર ત્રિભંગ લલિત સ્વરૂપ આપણી સામે ઊભું હોય. બરાબર, ત્રણ જગ્યાએથી ભગવાન વળેલા છે. બરાબર, અને જો તો આપણે બરાબર મનમોહક સ્વરૂપ છે
મદન મોહન સ્વરૂપ છે. મદન મોહન કામદેવને પણ મોહિત કરે એવું સ્વરૂપ ભગવાનનું છે. તો યાદ રહે. પણ મંદિરની બહાર નીકળીએ પછી ભગવાન ભૂલાઈ જાય છે ને. એટલા માટે અર્જુન પૂછે છે કે કઈ રીતના તમારું મંદિરની બહાર નીકળ્યા પછી પણ સતત ચિંતન થાય, કઈ રીતના તમને હું જાણી શકું? હે જનાર્દન, તમે કૃપા કરીને ફરીથી યોગ સામર્થ્ય અને ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો ને. કારણ કે જો આ યોગ સામર્થ્ય ઐશ્વર્યનું 7મા અધ્યાયમાં તો ભગવાને વર્ણન કર્યું છે ને. પરાશક્તિ, અપરાશક્તિ, પાણીમાં હું શ્વાસ છું, સૂર્યચંદ્રનો હું પ્રકાશ છું, બુદ્ધિશાળીની બુદ્ધિ, તપસ્વીઓનું તપ. આપણે બધી ત્યારે ચર્ચા કરી હતી. પૃથ્વીની ગંધ. તો થોડું તો ત્યાં ઐશ્વર્ય વિશે કીધું. ભગવાન કે, અને અર્જુન કે છે ના ના, મને તો તૃપ્તિ નથી થતી, મને હજી સંતોષ નથી થતો, મારે હજી વધારે સાંભળવું છે. તો હજી મને વધારે વર્ણન કરો ને ભગવાન. હું જેમ જેમ સાંભળું છું ને એમ વધુ ને વધુ એનું આસ્વાદન કરવા ઈચ્છું છું. આપણને આવું થાય છે ક્યારે? ભગવદ ગીતા લઈને બેઠા હોય, ભાગવતમ લઈને બેઠા હોય અને એવું થાય છે હજી સાંભળવું છે, હજી સાંભળવું છે. આપણને તેમ થાય કે હવે જલ્દી ક્લાસ પૂરો થાય તો સારું. કલાકનો ક્લાસ છે ને હવે કલાક તો થવા આવી, 5 મિનિટની જ વાર છે ને કેટલા બધા શ્લોક તો હજી બાકી છે. હજી પ્રભુજી 18મા શ્લોક સુધી પહોંચ્યા, હજી કેટલા શ્લોક તો બાકી છે. હજી ખરેખર વિભૂતિ તો ચાલુ જ નથી થઈ. બરાબર, આપણને આવું થાય. આપણે જલ્દી પૂરું થાય તો સારું, જલ્દી પૂરું થાય તો ઓલું કામ છે, આ કામ છે, તે કામ છે. બરાબર. પણ ભગવાનના શુદ્ધ ભક્તોને એવું ના થાય. ભગવાનના શુદ્ધ ભક્તો ક્યારેક તૃપ્ત જ નથી થતા, વધુમાં વધુ આસ્વાદન કરીએ છીએ. તો જયારે આપણે શૂન્ય જોઈએ ત્યારે આપણે આર્યભટ્ટ યાદ આવે ને. આ બધા અલગ અલગ સિમ્બોલ જોઈએ તો એના જે રચયિતા છે એ આપને યાદ આવે. એવી રીતના પૂર્ણ પુરુષોત્તમ એમનું પોતાનું વિભૂતિ બતાવે છે કે જેથી આપણે એના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ યાદ આવે આપણને બધી જગ્યાએ. તો ભગવાન કે છે કે અર્જુન, હું તને હવે મુખ્ય વૈભવ રૂપ વર્ણનનું રૂપોનું વર્ણન સંભળાવું. એટલે કે રૂપ છે ભગવાનને. જો ભગવાન 19મા શ્લોકમાં ફરીથી કહે છે કે હું મારા મુખ્ય વૈભવ રૂપોનું વર્ણન સંભળાવું. કારણ કે આમ જોઈએ ને અર્જુન, તો મારું ઐશ્વર્ય અપાર છે. અને હું તને જો બધું ઐશ્વર્ય કહેવા જઈશ ને તો આ ભગવદ ગીતાના 700 શ્લોકોની જગ્યાએ અનંત શ્લોકો થશે. કેટલા શ્લોકો? અનંત શ્લોકો. હવે આ 700 શ્લોકો એ વાંચતા નથી કળિયુગના જીવો. અને તું એમ કહેશ કે મારે વધુમાં વધુ સાંભળવું છે, અનંત વાળા વૈભવનું બધાનું વર્ણન કરી દઈશ, તો આ બધા વાંચશે જ નહીં ભગવદ ગીતા. એટલે એક કામ કરીએ અર્જુન, આપણે થોડું શોર્ટમાં લઈએ અને મુખ્યનું વર્ણન કરીએ. બરાબર. ભગવાન કેટલા કૃપાળુ છે, ખબર હતી કે આપણે નહીં વાંચીએ. ભગવાને જે ઇમ્પોર્ટન્ટ આપણે તારવી નાખ્યું. આની અંદર છે એટલું જ ભગવાનનું ઐશ્વર્ય નથી. આનો મતલબ પણ આ થાય ને. તો ભગવાન અહીંયા કહે છે સૌથી પહેલા ઐશ્વર્યની ભગવાન વાત કરે છે, સૌથી મહત્વનું ઐશ્વર્ય. તો ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. જે લોકો એમ કે છે કે ભગવાનની આત્મા અને પરમાત્મામાં તફાવત છે, જે લોકો એમ કે છે કે ઈશ્વર અને પરમાત્મામાં તફાવત છે, એના 10મા અધ્યાયનો 20મો શ્લોક બરાબર વાંચવો જોઈએ. ભગવાન એમ કે છે કે અહમ આત્મા, હું આત્મા છું, ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. દરેક જે ભૂત છે, દરેક જે જીવ છે એની અંદર રહેલો જે આત્મા છે એ ભગવાન છે નહીં. આચાર્ય એમ કે છે કે એ જે સર્વ જીવની અંદર રહેલો જે આત્મા છે ને એનો જે આત્મા છે એ ભગવાન છે. એટલે એનું નામ છે પરમાત્મા. આત્માની પણ આત્મા એટલે કોણ? પરમાત્મા. તો ભગવાન, ઈશ્વર અને પરમાત્મા એ બધું એકનું એક છે ને એનું નામ છે કૃષ્ણ. એમાં તફાવત નથી. બરાબર. તો ભગવાન કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. આગળ કહે છે બરાબર, ઈશ્વર દરેકના હૃદયમાં રહે છે. અને એ હૃદયમાં રહેવા વાળો કોણ છું? તો કે અર્જુન દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે અહમ, હું જ રહું છું. તો કઈ તફાવત છે? ખબર પડી જાય ને. આમાં કઈ ડાઉટ છે કોઈને કે ઈશ્વર અને કૃષ્ણમાં તફાવત છે, પરમાત્મા અને કૃષ્ણમાં કઈ તફાવત છે? કેટલું સરળ છે. છતાં યુટ્યુબ ઉપર ઢગલા બંધ વિડીયો છે કે કૃષ્ણ છે પરમાત્મા નથી, કૃષ્ણ છે ઈશ્વર નથી, કૃષ્ણ છે ભગવાન નથી. આવું શું કામ થાય છે? એ લોકો પણ શ્લોક બોલે છે પણ શ્લોકની અંદર રહેલું જ્ઞાન પ્રગટ થતું જ નથી એની સામે. ક્યારેય નથી થતું. કારણ કે ભક્તો અસીમે સખા ચેતી નથી ને. અને બીજું, અનસૂય વે ઈર્ષા કરે છે, એટલા માટે એ જ્ઞાન પ્રગટ થાય નહીં. તો ભગવાન કહે છે સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને હું અંત છું. બધાની શરૂઆત કરનારો હું જ છું, પાલન કરનારો પણ હું જ છું અને અંત વિનાશ કરનારો પણ હું છું. હવે આદિત્યોમાં હું વિષ્ણુ છું. ભગવાન કહે છે 12 આદિત્યો છે અને આદિત્યોની અંદર વિષ્ણુ, જ્યોતિઓમાં હું તેજસ્વી, સૂર્ય પણ હું જ છું. સૂર્યની અંદર એટલે સૂર્ય એટલે પછી એવું નહીં કે હવે મંદિરે નથી જવું. કા? તો કે ભગવાને કીધું છે
કે જ્યોતિઓમાં તેજસ્વી સૂર્ય, સવારમાં મંગલા આરતી આપણે સીધી સૂર્યની કરશું બાલ્કનીમાં ઉભા ઉભા. કા ભગવાને કીધું તો છે મારા અને સૂર્યમાં કઈ તફાવત નથી. અરે એમ નહીં, આ વિભૂતિ છે. સમજવાની કોશિશ કરો કે જે ભગવાન ઓરિજિનલ મૂળ જે સ્વરૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, એમાંથી ભગવાનની વિભિન્ન જે શક્તિઓ છે એ ભગવાને અલગ અલગ વસ્તુઓમાં, અલગ અલગ જીવોની અંદર ભગવાને શક્તિનો સંચાર કર્યો. અને એ જે વિશિષ્ટ જે શક્તિ છે એ ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. સ્વયં ભગવાન નથી, ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે શક્તિ. બરાબર. એટલે એવું નહીં કે ભાઈ મંદિરે નહીં જવાનું. ભગવાને કીધું છે હું બધી જ જગ્યાએ છું, મંદિરે જવાની શું જરૂર છે? ભગવાને ભાગવતમાં એ કીધું છે કે વિગ્રહની અંદર ભગવાન સાક્ષાત બિરાજમાન છે. અહીંયા તો વિભૂતિમાં છે, પણ ત્યાં તો સાક્ષાત બિરાજમાન છે, એ પણ કીધું છે ને. તો સૂર્ય છે ભગવાન. પછી મરુતોમાં ભગવાન એમ કે છે હું મરુચી, નક્ષત્રોની અંદર હું ચંદ્ર છું, વેદોની અંદર હું સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું. મતલબ ઇન્દ્રની પાસે જે શક્તિ છે ભગવાન કે મારા કારણે છે. ઇન્દ્ર છે એ બધા દેવી દેવતાઓનો પણ રાજા છે. એને જે સામર્થ્ય પ્રાપ્ત થાય છે મારા કારણે પ્રાપ્ત થાય છે. ઇન્દ્રિયોમાં હું મન છું, સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ એટલે કે ચેતના હું છું. અહીં નાનો એવો આત્મા બેઠો હોય, વાળના અગ્રભાગના 10,000મો ભાગ હોય, છતાં એ સૂક્ષ્મ આત્મા એ બેઠો બેઠો આખા શરીરના ખૂણે ખૂણામાં ચેતના છે એ પ્રસરાવે છે. બરાબર ને. અંગૂઠામાં કાંટો લાગ્યો હોય તરત મગજને ખબર પડે કાંટો લાગી ગયો છે. બરાબર. કેના કારણે? આ પ્રાણ શક્તિ ક્યાંથી આવે? ભગવાન કે મારા કારણે આવે છે. ઘણા બધા એમ કે તમે બધા ઇસ્કોન વાળા શિવજીને કેમ નથી માનતા, શિવજીની કેમ પૂજા નથી કરતા? ખરેખર ઇસ્કોનને સમજે તો દરેક માળામાં શિવજીનું નામ છે, ખબર છે ને. દરેક માળા, એક માળા પૂરી થાય શિવજીને પણ વંદન કરીએ છીએ, ક્ષમા અપરાધ પ્રાર્થના કરીએ છીએ. બરાબર. તો કારણ કે અહીંયા ભગવાન કે છે કે સર્વ રુદ્રોની અંદર હું શિવજી છું. શિવજી પાસે પણ રહેલી જે કઈ વિનાશક જે કઈ શક્તિઓ છે, બરાબર, વિનાશ કરતા જે શિવજી છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, એની અંદર જે કઈ રહેલી શક્તિ છે એ મારા કારણે છે. યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું, પશુઓમાં હું અગ્નિ છું, રુદ્રાણામ શંકરા ચસ્મી, રુદ્રોની અંદર હું જ શંકર છું. તો કૃષ્ણને ભજીએ, કૃષ્ણને પૂજીએ, સેવા કરીએ તો બધાની સેવા આવી જાય છે. જે ભગવાન શિવજી પોતે પદ્મ પુરાણમાં એ જ કહે છે, આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ. બરાબર. પશુઓમાં અગ્નિ, બધા પર્વતોની અંદર હું મેરુ પર્વત છું. મેરુ પર્વત, આપણે વાત થઈ હતી સુમેરુ મણકા ઉપર કોઈ પણ મંત્રનો જાપ ના થાય, સુમેરુ મણકાને ટપાય નહીં. આપણે વાત થઈ હતી ને, માળા કરતા કરતા સુમેરુ મણકું આવે તો ટપીને સામેની સાઈડમાં ના જવાય, માળાને ટર્ન કરવી પડે, પાછું ઊંધું ચાલવાનું. ફરીથી સુમેરુ મણકું આવે, ફરીથી ટર્ન કરો. બરાબર. કારણ કે જો સુમેરુ મણકો જે છે એ અહીંયા જો મેરુ પર્વતને રિપ્રેઝન્ટ કરે, અને મેરુ પર્વત જે છે એ ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. તો આપણે ભગવાનને જે રિપ્રેઝન્ટ કરે મેરુ પર્વત, કારણ કે મેરુ પર્વત આપણે ગોલોક ચાર્ટમાં પણ ભણી ગયા છે. અનંત બ્રહ્માંડો છે એને આધીન પ્રદક્ષિણામાં રહેલા છે. તો આપણે એને માન આપીએ છીએ અને આપણે એને ટપતા નથી. બરાબર. આગળ કે છે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. જે દેવતાઓ છે એમના જે ગુરુ મહારાજ છે એમનું નામ બૃહસ્પતિ. બરાબર. એમની પાસે જે જ્ઞાન છે મારા કારણે. સેના નાયકોમાં હું કાર્તિકેય. જયારે યુદ્ધ ફાટી નીકળે, દેવતાઓને જયારે તકલીફ પડે તો કાર્તિકેય સૌથી આગળ હોય. બરાબર. શિવજીના પુત્ર, મોટા પુત્ર કાર્તિકેય મહારાજ સૌથી આગળ હોય. જળાશયોમાં હું અગાધ સમુદ્ર છું. સમુદ્રના કિનારે ક્યારેક બેઠા હોય ને તો આપને આ વિભૂતિ યોગનું ચેપ્ટર યાદ હોય ને તો કૃષ્ણ આપને તરત યાદ આવી જાય ને કે મારા ભગવાને કીધું છે 10મા અધ્યાયમાં કે જળાશયોમાં હું જ સમુદ્ર છું. તો કૃષ્ણનું સ્મરણ થાય. હું મહર્ષિઓમાં ભૃગુ છું, ભગવાન કહે છે, ભૃગુ ઋષિ. અને વાણીઓમાં દિવ્ય ઓમકાર એ હું છું. ઘણા બધા એમ કે ઓમકાર છે એ જ પરમ સત્ય છે, એ પરમ તત્વ છે. ઓમકાર જે છે બરાબર એમાંથી ભગવાન આવે છે. બરાબર. તો અહીંયા ભગવાન કહે છે દિવ્ય ઓમકાર તો હું પોતે છું, મારા ને ઓમકારમાં કોઈ તફાવત નથી. ઓમકાર એ મારું શબ્દ સ્વરૂપ છે. હવે ઓમકાર એ હું છું એનો મતલબ એવો નહીં કે આપણે ઓમકાર ઓમ લખી અને પછી એની સાધના કરવા માંડીએ. કાં તો કે ભગવાને કીધું છે કે દિવ્ય ઓમકાર હું છું. અરે એ ઓમ ની અંદર જે કઈ શક્તિ છે ભગવાનના કારણે છે. બરાબર. ભગવાનનો શબ્દ અવતાર છે. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. આપણે બધા જે જપ કરીએ છીએ, બરાબર, પવિત્ર નામનો જપ, બરાબર, એ જે યજ્ઞ છે
ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે, ભગવાનને પ્રિય છે, એટલે ભગવાને પોતાની શક્તિનો સંચાર એ સ્વાહા સ્વાહા વાળા યજ્ઞમાં સંચાર નથી કર્યો, પણ ભગવાને જપ યજ્ઞની અંદર પોતાની શક્તિનો સંચાર કર્યો છે. અને ભગવાન કહે છે સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. હિમાલયની ટૂર ઉપર ગયા હોય તો કૃષ્ણ યાદ આવી જાય, ભગવદ ગીતા યાદ હોય તો. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થ, વડનું વૃક્ષ હું છું. માતાજીઓ પૂજા કરતા હોય ને, વડ સાવિત્રીનું વ્રત કરે ત્યારે અલ્ટિમેટલી તો એ કૃષ્ણને જ રિપ્રેઝેન્ટ કરે છે. એટલે જ કે છે કે કૃષ્ણની પૂજા કરો બીજું કઈ કરવાની જરૂર નથી, ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. હું દેવર્ષિઓમાં હું નારદ છું. નારદજી પાસે અનંત કાળ સુધી, અનંત ક્ષણો સુધી જે ભક્તિ કરવાની જે શક્તિ છે, કોના કારણે છે? ભગવાન કે ભક્તિની શક્તિ એને હું આપું છું. ગંધર્વોમાં ચિત્રરથ, સુંદર જે ગાયક છે, સિંગર છે, બરાબર, તો એ શક્તિ મારા કારણે છે. સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. અશ્વમાં ઉચ્ચેશ્રવા જે ઘોડો છે, અમૃત માથે જે સમુદ્ર મંથન થયું હતું તો એમાં ઉચ્ચેશ્રવા નામનો ઘોડો નીકળ્યો હતો, અને ગજરાજ નામનો એરાવત હાથી નીકળ્યો હતો. એરાવત નામનો ગુજરાત નીકળ્યો હતો હાથી, જે ઇન્દ્ર પાસે છે, તમને બધાને ખબર છે. તો એની અંદર જે કઈ શક્તિ છે, એનું જે સૌંદર્ય છે, મારા કારણે છે. શસ્ત્રોમાં હું વજ્ર છું, જે ઇન્દ્ર પાસે છે. ગાયોમાં હું સુરભી ગાય છું, જે અનંત દૂધ આપે છે, અમૃત જેવું મીઠું દૂધ આપે, મારા કારણે. આ સુરભી ગાયના કારણે તો તમને બધાને ખબર છે કે જમદગ્નિ અને એમના જે પુત્રો છે એમનું ખૂબ જ હળાહળ અપમાન થયું હતું. ઘણી જગ્યાએ એવું પણ લખે છે કે એમનો વધ થયો હતો, બરાબર. જે સહસ્ત્ર કુંડળ નામનો રાક્ષસ છે ને, એ સુરભી ગાય જોઈતી લઈ જાય છે, બરાબર. તો એ સુરભી ગાય હતી. જમદગ્નિ એમની પાસે જે માગે એ બધું મળતું હતું. જમદગ્નિ ઋષિ પાસે સુરભી ગાય હતી. તો પ્રજોતપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. પ્રજોતપતિનું કારણ હોય તો એ કામદેવ ભગવાન છે. કામદેવ પણ ભગવાનને રિપ્રેઝેન્ટ કરે. સર્પોમાં હું વાસુકી, અનેક ફેણવાળા નાગોમાં અનંત શેષ હું, જળચરોમાં વરુણ દેવ, દિવંગત પિતૃઓમાં હું અર્યમાં. પિતૃલોક છે, જેમ યમલોક છે એમ પિતૃલોક છે. યમલોકના અધિષ્ઠાતા યમરાજા, પિતૃલોકના અધિષ્ઠાતા અર્યમાં, બરાબર. જ્યારે યમરાજા વિદુરજી બનીને ભગવાનની લીલામાં પ્રવિષ્ટ થાય છે, ત્યારે યમરાજાની જે જગ્યા છે એ અર્યમાં સંભાળે છે, બરાબર. નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું જ મૃત્યુદેવ. યમરાજની અંદર જે શક્તિ છે, જે દંડ આપવાની, જે ન્યાય આપવાની, ભગવાન કે મારા કારણે છે. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું, બરાબર. દમન કરનારામાં હું કાળ છું. પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું, બરાબર. તો પશુઓમાં હું સિંહ છું. ભગવાન કહે છે જંગલમાં જઈએ અને કોઈ સિંહ દેખાય તો એવું નહીં કે ના ના ભગવાન તમે જ છો, ગાડીમાંથી ઉતરીને દીવો અગરબત્તી લઈને ત્યાં આરતી કરવા માંડે. ભગવાને કીધું વિભૂતિ યોગ વાંચી લો, શ્લોક નંબર 10.30, એમાં કીધું છે કે સિંહ એ હું છું. ભગવાન ને સિંહમાં તફાવત નથી. ત્યાં થોડું આપણે ઉભું રહી જવાય આરતી કરવા માટે. સિંહ તો પાછું મહાપ્રસાદે ના બોલે. મહાપ્રસાદે ગોવિંદ એ બોલે પણ નહીં, નહીતર એટલો સમય રહે આપણને ભાગવાનો. તો ડાયરેક્ટ એને મહાપ્રસાદે ના હોય, ડાયરેક્ટ પ્રસાદ જ હોય. પછી તો સમજવું જોઈએ. આગળ કે છે પવિત્ર કરનારાઓમાં હું જ વાયુ છું. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. ભગવાન કહે છે રામ અને મારામાં તફાવત નથી. પછી એ રામ એટલે બલરામ હોય, એ રામ એટલે રામચંદ્રજી હોય, એ રામ એટલે પરશુરામ હોય, કોઈ તફાવત નથી. માછલીઓમાં હું મગર છું, અને વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હે અર્જુન, સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અને અંત હું છું. સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા હું છું. તર્ક શાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. અક્ષરોમાં ભગવાન કે હું અકાર છું. અ વગર કોઈ શબ્દ બને ના બને તો એ અભગવાન છે. સમાસોમાં દ્વંદ્વ સમાસ હું છું. શાશ્વત કાળ પણ હું છું. અને બધું સર્જન કરનારાઓ એવા ત્રષ્ટા એ બ્રહ્મા પણ હું જ છું. બ્રહ્મામાં જે શક્તિ છે મારા કારણે છે. સર્વભક્ષી મૃત્યુ હું છું. ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો પણ હું છું. અત્યારે તો ઠીક છે, ભવિષ્યમાં કઈ ઉત્પન્ન થશે ને એ બધાનો ઉત્પત્તિ કરતા હું છું. સ્ત્રીઓની અંદર કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા, આ જે કઈ લક્ષણો છે માતાજીઓમાં હોય ને, સુંદર મનમોહક વાણી હોય, સ્મૃતિ હોય, બુદ્ધિ. માતાજીઓની સ્મૃતિ જોરદાર હોય. એ તમને પૂછે ક્યારેક કે ભાઈ ફલાણાના લગ્નમાં મેં કપડા પહેર્યા હતા, હું કેવી લાગતી હતી. આપણને ગઈકાલે કયા પહેર્યા હોય એ આપણને ન યાદ હોય, અને આપણને પૂછે 5 મહિના પહેલા મારા ભાઈના લગ્નમાં તમે આવ્યા હતા, તમને યાદ છે ને મેં સાડી પહેરી હતી, હું કેવી લાગતી હતી. આપણે થોડી વાર વિચારમાં પડી જાય કઈ પહેરી હશે. આ તો ઠીક છે મોબાઈલનો જમાનો છે, તો મોબાઈલમાં તરત ફોટા જોઈને ખબર પડી જાય કે ના ના લાલ લીલી પીળી કઈ હતી. કહી શકાય કે ના ના બહુ સરસ લાગતી હતી, બરાબર. માતાજીઓની સ્મૃતિ જોરદાર હોય.
એમાં ક્યારેક જો તમે કઈક એવા કણવા વેણ કહી દીધા હોય માતાજીને, અને તો એને તો જન્મ જન્મ સુધી યાદ હોય. હું તો કહું આ જન્મ આવતા જન્મમાં એને યાદ હોય. બરાબર, 10 વર્ષ પહેલાનું યાદ કરી અને બરાબર એનો શોક વ્યક્ત ચાલુ હોય છે. તો સામવેદના મંત્રોમાં હું જ બૃહત સામ છું, કારણ કે સામવેદની અંદર ભગવાનની લાંબી લાંબી સ્તુતિઓ છે. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. ગાયત્રી મંત્ર જે છે એ ભગવાન કે મને રિપ્રેઝન્ટ કરે છે. ઘણા બધાને પ્રશ્ન થાય તો આપણે કેમ ગાયત્રી મંત્રનો જપ નથી કરતા, હરે કૃષ્ણ મહામંત્ર શું કામ કરીએ છીએ? તો ગાયત્રી મંત્રની અંદર જે શક્તિ છે એ શક્તિ ભગવાને સંચારિત કરેલી છે. પણ ગાયત્રી મંત્ર છે વેદોક્ત મંત્ર છે, અને વેદોક્ત મંત્ર છે એ એનું પઠન કરવું, બોલવું, એનામાં શુદ્ધતા બહુ જ હોય. પણ કળિયુગમાં ખૂબ અઘરું છે. એટલે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં આવીને કહે છે કે ભાઈ આ કળિયુગ પૂરતું હરે કૃષ્ણ મહામંત્ર છે એ જ બરાબર છે. બરાબર, કારણ કે આપણામાં શુદ્ધતા નથી કે આપણે વેદોના મંત્રો નો ઉચ્ચાર કરી શકીએ, કારણ કે એમાં બહુ નિયમો છે. અને ઇવન ગાયત્રી આપણને આપવામાં આવે છે જયારે તમારી દીક્ષા થાય. બરાબર, પહેલી દીક્ષા થાય હરિનામ દીક્ષા કહેવાય, બીજી દીક્ષા થાય ત્યારે બ્રાહ્મણ દીક્ષા કહેવાય. તો જયારે તમારી બ્રાહ્મણ દીક્ષા થાય ને, સેકન્ડ ઇનિશિયેશન, ત્યારે તમને ગાયત્રી આપવામાં આવે છે, ત્યારે એ મંત્ર તમને કાનમાં આપવામાં આવે, અને એ મંત્ર કોઈને કહેવાનો હોતો નથી. બરાબર, તો એ ગાયત્રીમાં જે શક્તિ છે ભગવાનના કારણે. મહિનામાં હું માક્ષર મહિનો, ઋતુઓમાં હું વસંત ઋતુ, છળ કપટ કરનારાઓમાં ભગવાન કે હું જ દ્યુત છું. મને છેતરવાનો વિચાર કરવો નહીં. હું દ્યુત, હું પોતે છું. જુગાર હું પોતે છું. તેજસ્વીઓનું તેજ, વિજય, સાહસ, બળવાનોનું બળ છું. અર્જુન ચિંતા શું કરે છે? તારી અંદર રહેલું તેજ, તારી અંદર જે વિજય થવાની કામના, તારું જે સાહસ, એ બધું મારા કારણે છે. વૃષ્ણિઓના વંશીઓમાં વાસુદેવ એ હું જ છું. પાંડવોમાં હું અર્જુન છું. સર્વ મુનિઓમાં વેદ વ્યાસ, મહાન વિચારોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય, અરાજકતાનું દમન કરનારામાં હું દંડ, વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા, રહસ્યોમાં હું મૌન, અને જ્ઞાનીનું હું જ્ઞાન. જયારે આ વાંચીએ તો ખબર પડે કે જ્ઞાન તો કૃષ્ણમાંથી આવે છે. ઘણા બધા એમ કે હું રહસ્ય સાચવી શકું છું, મૌન ધારણ કરી શકું છું, તો મૌન કૃષ્ણના કારણે ભાઈ, આપણા કારણે નહીં. હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ જ હું છું. આગળ પણ કીધું અહમ બીજ પ્રદ પિતા. અહીંયા ભગવાન કહે છે બધાનો પિતા હું છું. સાવર હોય, જંગમ હોય, એવો કોઈ જીવ નથી જે મારા વગર અસ્તિત્વ ધરાવી શકે છે. કૃષ્ણ વગર કોઈ અસ્તિત્વ ધરાવી શકે? કારણ કે પરમાત્મા તરીકે ભગવાન હૃદયમાં પ્રવેશ કરે, બરાબર, ત્યારે જીવ છે જીવંત રહી શકે છે. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. ભગવાન કહે છે કે બસ હવે આટલું રાખીએ અર્જુન. બરાબર, ઓલરેડી સમય થઈ ગયો છે. બરાબર, 9 ને માથે 12 મિનિટ થઈ ગઈ છે. તો બસ અર્જુન આપણે આટલું રાખીએ. બાકી મારી વિભૂતિઓનો અંત નથી, અને આ ક્લાસ પણ અનંત સમય સુધી ચાલતો રહેશે. અને આ કઈ નેમિષારણ્યમાં બેઠા સોનક આદિ ઋષિઓ નથી કે જે 10,000 વર્ષ સુધી ત્યાં બેસશે. 88,000 ઋષિઓ, બરાબર, આ બધા 1 કલાક 1.5 કલાકની લિમિટ વાળા છે. ભગવાન કે આપણે વિભૂતિઓનો અંત કરીએ અહીંયા. બરાબર, અને ભગવાન છેલ્લે કે છે તું જાણી લે, સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય, તેજસ્વી સર્જનો મારા ખાલી તેજના એક સ્ફુલિંગ માત્રથી છે. તમે જે કાંઈ જોઈ રહ્યા છો, તમે જે કાંઈ સુંદર જોઈ રહ્યા છો, તમે જે કાંઈ શક્તિ જોઈ રહ્યા છો, તો ભગવાન કહે છે કે તો મારી ખાલી સ્ફુલિંગ, બરાબર, નાનું એવું મારે સ્ફુલિંગ માત્ર એમાંથી ઉદ્ભવે છે. એ અર્જુન, આ બધું વિગતવાર તારે જાણવાની જરૂર શું છે? તું ખાલી એટલું જાણીને કે મારો એક અંશ છે ને સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરી શકે છે. મારો ખાલી અંશ, મારે પોતાને આવવાની જરૂર નથી. હું તો ગોલોક વૃંદાવન ધામમાં છું. મારો એક પૂર્ણ અંશ છે મહાવિષ્ણુ, અને એના રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડ ઉત્પન્ન થાય. મારો એક પૂર્ણ અંશ છે શિરોદક્ષાય વિષ્ણુ, એટલે કે પરમાત્મા, અને એ કણે કણમાં એ બિરાજમાન થાય અને સમગ્ર બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરી શકે છે. વિચાર કર કે તારે હજી કેટલુંક મારું ઐશ્વર્ય જાણવું છે. હું તને ખાલી આટલું કહી દઉં કે કણે કણમાં હું પ્રવેશું છું. આનાથી વિશેષ તને હું શું કહું? બરાબર, તો આપણે ક્યાંક ફરવા ગયા હોય ને ક્યાંક સુંદર લાગે, કોઈ વ્યક્તિ વિશેષ સુંદર લાગે, તો ત્યારે યાદ કરવું કે મારા કૃષ્ણના કારણે છે. એની અંદર જે સુંદરતા છે, મનમોહકતા છે, એની અંદર જે કઈ ઐશ્વર્ય છે, કોના કારણે છે? કૃષ્ણના કારણે છે. તો આ બધી વિભૂતિઓ જયારે વાંચીએ, વારંવાર વાંચીએ, સમજીએ, અને જો આપણને આની અંદર દ્રઢ વિશ્વાસ બેસે આ વિભૂતિઓમાં, તો આ અધ્યાયની ફલશ્રુતિ કહેવાય ને, બધાને ફળની બહુ કામના હોય છે. આપણે ગઈકાલે ચર્ચા કરતા હતા લેવલ 2 ની અંદર ફળની બહુ કામના હોય. તો ફલશ્રુતિ આ અધ્યાયમાં ભગવાન પોતે જણાવી દીધી ને. વચ્ચે ભગવાને શું કીધું
કે જે લોકોને મારી વિભૂતિઓમાં દ્રઢ શ્રદ્ધા હશે, દ્રઢ વિશ્વાસ હશે, તો એ અનન્ય ભક્તિમાં સંલગ્ન થશે અને એમાં લેશ માત્ર શંકા નથી. જે અનન્ય ભક્તિ, જે મારા ચરણ કમળની માં સ્થાન મેળવવા માટે ઋષિ મુનિઓ અનંત વર્ષો સુધી તપસ્યા કરે છે અને એ ખાલી મારી વિભૂતિઓને જો માની લે તો એને એ સ્થાન પ્રાપ્ત થઈ જાય છે. બરાબર, કેટલી મોટી ગેરંટી છે વિભૂતિ યોગ અધ્યાયની ફલશ્રુતિ. બરાબર, તો ધીમે વારંવાર વાંચો, વારંવાર વાંચો, વારંવાર લેવલ 1 કરો, 2 કરો, 1 કરો, 2 કરો. આ બધું યાદ રહી જશે ને પછી તમે ગમે ત્યાં ઉભા હશો ને, તમારા હાથમાં માળા હોય ના હોય, આજુબાજુમાં મંદિર હોય ના હોય, આજુબાજુમાં ભક્તો હોય ના હોય, બરાબર, તોય તમે રોડ ઉપર ઉભા હશો, ઉપર સૂર્યપ્રકાશ હશે, તમને કૃષ્ણ યાદ આવશે. મારા ભગવાનની શક્તિ છે. રોડ ઉપર ઉભા હશો અને ઉપર ચંદ્ર પ્રકાશિત હશે, ચંદ્ર સામે નજર પડશે, તમને તરત કૃષ્ણ યાદ આવશે. તમે પાણી પીવો, કૃષ્ણ યાદ આવશે. તમે હિમાલય ફરવા જાઓ, કૃષ્ણ યાદ આવશે. જંગલમાં જાઓ, ઝૂમાં જાઓ, કૃષ્ણ યાદ આવશે. તમે બીચ ઉપર જાઓ, સમુદ્ર કિનારે જાઓ, તમને કૃષ્ણ યાદ આવશે. બધી જ જગ્યાએ કૃષ્ણ યાદ આવશે. બરાબર, અને આ તો મનુષ્ય જીવનનું અલ્ટિમેટ ગોલ છે. જ્યાં જાય ત્યાં કૃષ્ણ યાદ આવે તો સતતમ ભગવાનનું સતત ચિંતન થાય, તો મૃત્યુ સમયે પણ ચિંતન થશે. મૃત્યુ સમયે પણ જરાય આપણને બિલકુલ ડર નહીં લાગે અને આરામથી આપણે આ શરીરમાંથી નીકળી શકીશું. બાકી શરીરમાંથી આત્મા છૂટવું એ બહુ જ પેઇનફુલ પ્રોસેસ છે, બહુ જ તકલીફ વાળી પ્રક્રિયા છે. ગરુડ પુરાણમાં એનું વર્ણન છે, 40,000 વીંછીઓ એક સાથે કરડે અને એ જે પેઇન થાય, એ જે દુખાવો થાય, એ પેઇન સહન કરે છે. જે ભક્તો નથી, બરાબર, એ દુખાવો સહન કરે છે. એટલે શરીર છૂટે તો મળમૂત્રનો ત્યાગ થઈ જાય છે. તમને બધાને ખબર છે. એનું કારણ એ છે કારણ કે ખૂબ જ પીડા થાય, ખૂબ જ પીડા થાય. પણ જેના ગળામાં કંઠી માળા હોય, જેના કપાળ ઉપર તિલક ધારણ કરેલું હોય, બરાબર, તો એને આ પીડા સહન કરવી નથી પડતી. તમે જોયું હશે, આપણે હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં કોઈનું મૃત્યુ થાય અને જો તમે ગયા હોય એ વિધિમાં, તો તમને ખબર હશે કે એના ભાલ પ્રદેશ ઉપર તિલક કરવામાં આવે, ચંદન લગાડવામાં આવે ભાલ પ્રદેશ, કપાળ ઉપર. પછી એના મુખમાં તુલસી પત્ર મૂકવામાં આવે છે. આખી જિંદગી તુલસી પત્ર મૂકેલો ભોગ ગ્રહણ ના કર્યો હોય, બરાબર, તો છેલ્લે એમ થાય કે તુલસી પત્ર છેલ્લે મૂકી દે, કદાચ તુલસી મહારાણીની કૃપા થઈ જાય આના ઉપર અને એમની ગતિ છે સારી થાય. બરાબર, એવું પણ કહેવાય છે કે ઘરે તુલસી સુકાઈ જતા હોય, ઘરે તુલસી મહારાણી સુકાઈ ગયા હોય કોઈ પણ કારણોસર, તો એને ફેંકી નહીં દેવાના. તુલસી મહારાણીનો આખો છોડ રાખી દેવાનો. એ છોડ રાખી અને એના નાના નાના પીસ કરી, કટકા કરી અને એ રાખવાના. અને જયારે તમે કોઈની ફ્યુનરલમાં જાઓ ને અગ્નિ સંસ્કાર માટે, ત્યારે નાનો કટકો તુલસી મહારાણીનો લેતો જવાનો, ત્યાં માથે મૂકી દેવાનું. તુલસી મહારાણીની બહુ જ કૃપા હોય છે. એવું કહેવાય છે કે અગ્નિ સંસ્કારમાં એક પણ તુલસીજીનો નાનકડો ટુકડો સુકાઈ ગયેલો જો બળે, બરાબર, તો એને ભગવત પ્રાપ્તિ મહારાણી કરાવી દે છે. બરાબર, એટલું તુલસીજીનું મહત્વ છે. પણ એના કરતા વધારે મહત્વ એ છે કે આખી જિંદગી જો ભગવાનની ભક્તિ કરી હોય ને, તો આ કોઈ વસ્તુની ચિંતા કરવાની જરૂર નથી. બાકી કોને ખબર મૃત્યુ પછી કોઈ આપણા મુખમાં તુલસી પત્ર મૂકવા આવશે કે નહીં આવે, કપાળે તિલક થશે કે નહીં, કોને ખબર. કેવી સ્થિતિમાં કઈ જગ્યાએ મૃત્યુ થાય, કોને ખબર. કેવા કેવા મૃત્યુ થાય છે. ડેડ બોડી મળે તો તમે કંઈક કરો ને, તમે જો એવા મૃત્યુ થાય છે ને. ડેડ બોડી જ ના મળે, તમે શેનું કરવાનું. બરાબર, અગ્નિ સંસ્કાર એટલે બહુ જરૂરી છે કે આ જીવનમાં ભક્તિ કરીએ અને જે સૌથી મોટી પીડા છે મૃત્યુ, એમાંથી આપણે છૂટીએ અને અનંત આનંદના સફરે આપણે જવાનો પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પિતરૂભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે